સ્વાગત છે આપનું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ એવરીવન. વેલકમ અમરીશજી. આઈ થિંક તમે પણ ટ્રાવેલિંગ કરી રહ્યા છો. નયા માતાજી પણ ટ્રાવેલિંગ કરી રહ્યા છે. ઓકે. તમારાથી લાઈવ થવી બહુ મોટી વાત કહેવાય, કેમ કે ધર્મેશ પ્રભુનું ખબર નહીં લાઈવ નથી થતું આજે કાલ રાતથી. અચ્છા, ના આમાં તો વિધાઉટ ઇફર્ટ તરત જ થઈ ગયું. ના બરાબર છે. સવારનું તો રેકોર્ડિંગ કરી લીધું છે, જોકે વાંધો નહીં. એટલે સીમા માતાજીને હજી રાઈટ નથી મને લાગતું. અચ્છા અચ્છા. જોકે આ જ લિંક છે એમના માટે પણ. ઓકે ઓકે, સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી હું તમારું બધાનું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. મને ખૂબ જ આનંદ થાય છે કે આજે આપણે મળી રહ્યા છીએ 32મી બેચ. અત્યાર સુધીમાં આપણે 31મી બેચ અને 7.5 લાખ પાર્ટિસિપેન્ટને ભગવદ્ ગીતાનું જ્ઞાન આપણે આપી ચૂક્યા છીએ, અને એ પણ કોઈ પણ પ્રકારના સ્વાર્થ વગર, કોઈ પણ પ્રકારની ફીસ વગર. વર્લ્ડનો સૌથી મોટો ભગવદ્ ગીતાનો ઓનલાઈન કોર્સમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આ મહાયજ્ઞની અંદર હાર્દિક સ્વાગત છે. આજનો આ સેશન પહેલો અધ્યાય શરૂ કરતા પહેલા મારે તમને થોડુંક કોર્સ વિશે માહિતી, ઓરિએન્ટેશન સ્લાઇડ થોડીક રન કરવાની છે. પહેલા એ રન કરીશું ને પછી આપણે ચેપ્ટર પહેલું એમાં આપણે આગળ વધીશું. અધ્યાય પહેલામાં તમારી સામે સુંદર મજાના ડીટીસ છે આપણા મંદિર મેંગલુરુ, જ્યાંથી આ કોર્સ તમારી ઘરે પ્રસારિત કરવામાં આવે છે. તમને ઘરે બેઠા જે ગંગાજી પ્રાપ્ત થઈ રહ્યા છે ગીતાજીના, એ એમનું જે સોર્સ છે એ રાધા ગોવિંદજી છે, ઇસ્કોન મેંગલુરુ. તો થોડુંક કોર્સ વિશે, કાર્યક્રમની રૂપરેખા વિશે આપણે જાણીશું. રૂલ્સ એન્ડ રેગ્યુલેશન વિશે થોડું જાણી લઈએ. બરાબર, શરૂઆત કરીએ. ઓરિએન્ટેશન ડે. તો અભ્યાસક્રમનો પરિચય પહેલો પોઈન્ટ માં આગળ વધીએ તો આ કોર્સ છે, હમણાં મેં તમને વાત કરી, ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી આ કોર્સ છે પ્રસારિત કરવામાં આવે છે. શ્રીલ પ્રભુપાદજીના ઉપદેશો અને આદેશો ને અનુલક્ષીને આ કોર્સ છે ડિઝાઇન કરવામાં આવેલો છે. આપણા મંદિરનું એડ્રેસ તમે જુઓ તો શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર, કોકોનટ ગાર્ડન, ટોલગેટ કાદરી, મેંગલોર, કર્ણાટક. તો ક્યારેક તમારે ત્યાં જવાનું થાય, જરૂરથી મારો કોન્ટેક્ટ કરજો. ત્યાં સરસ રહેવાની અને પ્રસાદની વ્યવસ્થા થશે, મંગલા આરતી થઈ શકશે. બરાબર ને? અને એમના જે પ્રેસિડેન્ટ છે એ હિઝ ગ્રેસ નામદાસ પ્રભુજી છે, બીટેક ફ્રોમ આઈઆઈટી કાનપુર ના સ્ટુડન્ટ, અને ઇન્ફોસિસ જેવી મલ્ટીનેશનલ કંપની ના એક્સ એમ્પ્લોય. બરાબર. તો જે કોર્સ છે 18 દિવસ ચાલશે, કન્ટિન્યુઅસ 18 દિવસ, વચ્ચે કોઈ બ્રેક નહીં. 18 દિવસ 18 અધ્યાય, રોજ 1 કલાક એક અધ્યાય આપણે આ રીતના અભ્યાસ કરીશું, અને દરેક અધ્યાયના મુખ્ય પાસા ઉપર ફોકસ કરીશું. એ શક્ય નથી કે 1 કલાકની અંદર હું તમને આખા અધ્યાયના બધા જ શ્લોકો સમજાવી દઉં. ધેટ ઇઝ ઇમ્પોસિબલ. શક્ય નથી. આપણે આગળ ચર્ચા કરીશું તો કઈ રીતના આખી ભગવદ્ ગીતા સમજવા માટેનો શું રસ્તો છે એ પણ આપણે આપીશું. પણ 18 દિવસમાં ભગવદ્ ગીતામાં જે મોટું જે છે કે કઈ રીતના ભગવદ્ ગીતાને જીવનમાં પ્રેક્ટિકલી ઉતારી શકાય, અને તમારા બધાના જે મહત્વના જે પ્રશ્ન, આપણા બધાના, હું કોણ છું, હું ક્યાંથી આવ્યો છું, મારું જીવનનું ધ્યેય શું હોવું જોઈએ, મારી મુશ્કેલીઓનું કારણ શું છે, શું કામ હું અહીંયા હેરાન થાઉં છું, અલ્ટિમેટ ગોલ શું છે, ભગવાન કોણ છે, પૂજા કઈ રીતના થવી જોઈએ. બરાબર. આ બધા જે મહત્વના પ્રશ્નો છે એનો જવાબ જરૂરથી 18 દિવસના અધ્યાયમાં, 18 દિવસના 18 અધ્યાયના જે કોર્સ છે એની અંદર તમને મળશે. અને જ્યારે ક્લાસ પૂરો થઈએ તમે બધા મને પ્રશ્ન પૂછી શકશો. બરાબર ને? અને દૈનિક ક્વિઝ રહેશે, જેનું ક્વિઝ વિશે તમને માહિતી આપશે. રોજે રોજ તમારે ક્વિઝ એટેન્ડ કરવાની હોય છે. એક અધ્યાય પૂરો થાય એટલે એની ક્વિઝ હોય છે. એબીસીડી આપણે કેબીસી માં જોયું હતું ને? બરાબર ને? મલ્ટિપલ જે હોય એના જે આન્સર છે, એમસીક્યુઝ ટાઈપના આન્સર્સ હોય છે, એક સિલેક્ટ કરી લેવાનો, અને બહુ ઈઝી છે. બરાબર, જેનાથી તમે આગળ લેવલ 2 માં અપગ્રેડ થઈ શકશો. બરાબર. બીજું, હવે ખરેખર સિસ્ટમેટિક સ્ટડી કરવું હોય, ગંભીર અભ્યાસક્રમ, ખરેખર ભગવદ્ ગીતાને સિલેબસની જેમ આપણે કેમ ભણતા હતા અને બધા પુસ્તકો ગંભીરતાથી આપણે રીડિંગ કર્યું ને, બરાબર, તો આપણને ડિગ્રી મળે, પછી આપણને આગળ જોબ મળે, કારણ કે આપણે ત્યારે ગંભીરતા દાખવી હતી. તો ભગવદ્ ગીતા માટે પણ આપણે ગંભીર બનવું જોઈએ. એના માટે ઈ બુક તમને ફ્રી ઓફ કોસ્ટ અહીં પ્રાપ્ત થશે. તમારી સામે જે લિંક છે એ લિંક ઉપર જશો તો તમને ભગવદ્ ગીતાની ઈ બુક મળશે. બરાબર. પણ
મારી તમને બધાને અનુરોધ છે કે તમે બધા જરૂરથી તમારી એક હાર્ડ કોપી વસાવો, બરાબર. ભગવદ ગીતા યથારૂપ આ ટાઈપની બુક છે અને તમે વસાવો. તમારી સામે લિંક છે, ત્યાંથી તમે પરચેસ કરી શકો છો. કારણ કે આપણો બેઝ છે ભગવદ ગીતા યથારૂપ છે. અને તમને બધાને ખૂબ જ આનંદ થશે જાણીને કે આખા વિશ્વની અંદર સૌથી વધારે કોઈ પણ પુસ્તકો, આધ્યાત્મિક પુસ્તકોમાં ઇવન બાઇબલ અને કુરાન કરતા પણ વધુમાં વધુ ડિસ્ટ્રીબ્યુટ થતી, વંચાતી અને મોટી મોટી યુનિવર્સિટીઓમાં ભણાવાતી એ આ ભગવદ ગીતા યથારૂપ છે, બરાબર ને. જરૂરથી તમે બધા આ લિંક ઉપર જઈને પરચેસ કરજો. હવે આપણે બધા મળીશું રોજ ઝૂમ ઉપર, અને વોટ્સએપના ગ્રુપમાં તમને બધાને એડ કરેલા છે, બરાબર ને. તો વોટ્સએપ ગ્રુપમાં થોડા નિયમો છે, કારણ કે ઘણા બધા પાર્ટિસિપેટ હોય એની અંદર, ઘણા બધા માતાજી હોય, તો એની પ્રાઇવસીનો આપણે ખૂબ આદર કરવો જોઈએ. તમારે 1 to 1 ડાયરેક્ટ મેસેજ કોઈને કરવાના નથી. ખાલી તમે એડમિન અને ટીચર્સને કઈ પ્રશ્ન હોય તો મેસેજ કરી શકો છો, બરાબર. ખાસ યાદ રાખવાનું, કોઈ પણ અવાંછિત મેસેજ કે કોઈને પજવણી રૂપ કોઈ મેસેજ તમે બીજા પાર્ટિસિપેન્ટને મોકલી શકતા નથી. અને જો કઈ આવું થાય અને અમને જાણવામાં આવશે તો એના ઉપર લીગલ કાર્યવાહી કરતા પણ અમે અચકાશું નહીં. પ્લીઝ બી કેરફુલ. તો ટીચર અને એડમિનનો પરિચય, એના પછીનો જે પોઈન્ટ છે, તો ટીચર, બરાબર. મારું નામ ડોક્ટર જિગ્નેશ કોશિયા છે. હું બાય પ્રોફેશન એનોરેક્ટલ સર્જન છું. રાજકોટથી બિલોંગ કરું છું. ઇસ્કોન સાથે છેલ્લા 2 વર્ષથી જોડાયેલો છું અને ઘણા સમયથી શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં સેવા અર્પિત કરતો રહ્યો છું. અને મને ખૂબ જ આનંદ થાય છે અને હું ખૂબ જ સૌભાગ્યશાળી છું કે આજે મને ફરીથી 32મી બેચમાં તમારા બધા જેવા ભક્તોનો મને ફરીથી સેવા કરવાનો મોકો મળી રહ્યો છે. થેન્ક યુ. અને આપણી સાથે આપણા એડમિન અને તમારી સેવામાં જોડાયેલા જે કોહોસ્ટ છે, એમાં ડોક્ટર દીપ્તિજી છે, એ તમારા કોહોસ્ટ છે. હરે કૃષ્ણ. તમે તમારો પરિચય આપી શકો શોર્ટમાં? હરે કૃષ્ણ. હું ડોક્ટર દીપ્તિ પંડ્યા છું. હું ઇસ્કોન બેંગલુરુથી છું અને આપ સૌની સેવામાં કોઈ પણ ક્વેરી હોય, ક્વિઝ રિલેટેડ અથવા તો કઈ પ્રોબ્લેમ ક્વેશ્ચન હોય, કઈ લોગિંગમાં કે એવું કઈ, તો તમે મને ગમે ત્યારે પૂછી શકો છો. અથવા તો બીજા કઈ ક્વેશ્ચન અને ડાયરેક્ટ તમે તમારા નેટવર્ક ઇસ્યુ છે, તમારો વોઇસ વચ્ચે વચ્ચે બ્રેક થાય છે. તો ડોક્ટર દીપ્તિ પંડ્યા પણ ઘણા સમયથી ઇસ્કોન બેંગલુરુથી જોડાયેલા છે અને એ પણ તમારી હેલ્પ કરવા માટે ખૂબ જ આતુર છે. યસ, આપણી સાથે બીજા આપણા કોહોસ્ટ અમરીશજી આપણી સાથે જોડાઈ ચુક્યા છે. યસ, પ્લીઝ અમરીશજી. હરે કૃષ્ણ. હું અમરીશ પટેલ તારાપુરમાંથી બિલોંગ કરું છું. આણંદ જિલ્લાનું તારાપુર ગામ છે અને હું મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ તરીકે જોબ કરું છું અને છેલ્લા 1.5 વર્ષથી આ કાર્યક્રમ સાથે જોડાયેલો છું ઓનલાઈન. અને લગભગ મારી આ 18મી 19મી બેચ હશે અને દિવસમાં લગભગ 3-4 બેચો ઓલરેડી ભરાતી જ હોય છે. તમે બધા પણ આમાં જોડાયેલા રહેજો. આના પછી લેવલ 2 છે, લેવલ 3 છે, એમ આગળ પણ કોર્સીસ કરેલા જ છે તમારા માટે ડિઝાઇન. એક સારો અનુભવ રહેશે તમને. અને કોઈ પણ તમને તકલીફ પડે ઓનલાઈન ફીસ ભરવામાં કે એમાં, તો મારો નંબર પણ ગ્રુપમાં છે અને મેસેજ પણ ક્યારેક ક્યારેક નાખતો રહીશું ગ્રુપમાં. એટલે તમે ગમે ત્યારે 24/7 મારો કોન્ટેક્ટ કરી શકો છો. થેન્ક યુ પ્રભુ. યસ, આપણી સાથે જિગ્નેશ દરબારજી પણ છે, જે તમને કોહોસ્ટ એડમિનની સેવાઓ આપવાના છે. હરે કૃષ્ણ. જિગ્નેશ દરબારજી, કેન યુ અનમ્યુટ યોર માઇક? હરે કૃષ્ણ પ્રભુજી. યસ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ડિસ્ટર્બન્સ બહુ જ છે પ્રભુજી. હરે કૃષ્ણ. ઓકે, જિગ્નેશ દરબારજી પણ આપણી સાથે ઘણા સમયથી જોડાયેલા છે. તમારી કોહોસ્ટ અને એડમિન સેવાઓ પૂરી પાડશે. તમારા કોઈ પણ પ્રશ્ન છે, તમને એનો સરળતાથી જવાબ આપશે. આ બધાના પર્સનલ નંબર પણ તમારી સાથે શેર કરવામાં આવશે. કઈ રીતના ક્વિઝ એટેન્ડ કરવાની, કઈ રીતના લેવલ અપગ્રેડ કરવાનું છે, બુક ક્યાંથી પરચેસ કરવાની છે, બધા પ્રશ્નોના જવાબ તમને સચોટ બધા જ વોલેન્ટિયર સેવા આપી રહ્યા છે, તમને મળી જશે. અને છેલ્લે આપણી સાથે નયા માતાજી છે, જે પણ ઘણા સમયથી આપણી સાથે સેવા આપી રહ્યા છે. નયા માતાજી, તમે આપી શકો ઇન્ટ્રોડક્શન? અચ્છા, તમે ટ્રાવેલિંગ કરી રહ્યા છો. ઓકે, તો એ પણ આપણી સાથે ઘણા સમયથી જોડાયેલા છે અને એ પણ સેમ તમને સપોર્ટ કરશે. ઓકે, પછી જૂના પાર્ટિસિપેન્ટના અનુભવો.
બોલો કોણ છે આમાં ઓલ્ડ બેચમાં હોય મારી સાથે અને એ પોતાનો અનુભવ શેર કરવા માંગતા હોય? યસ નિકિતા મોદીજી પ્લીઝ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. મારું નામ નિકિતા જગદીશ મોદી, હું મુંબઈમાં રહું છું. હું પણ છેલ્લા 2 વર્ષથી શ્રી શ્રી રાધા ગોવિંદ બેંગ્લોર મંદિર તરફથી જોડાયેલી છું અને મને કહેતા બહુ જ આનંદ આવે છે કે આપણને ઘરે બેઠા આટલું સરસ માર્ગદર્શન મળે છે. એના બદલે આપણે ભગવાનનો આભાર માનવો જોઈએ કે આપણને આ યાત્રામાં જોડાવા માટે આપણે આગળ ને આગળ વધતા રહીએ એવી હું તમને બધાને વિનંતી કરું છું. અને મારો પોતાનો પર્સનલ અનુભવ બહુ જ સરસ છે અને બહુ જ મજા આવે છે. અને પ્રભુજી સાથે તો તમે જેમ આગળ આગળ વધશો એમ તમને બહુ જ મજા આવશે, એટલે તમે બધા જ જોડાઈ રહેજો. ધન્યવાદ પ્રભુજી. હરે કૃષ્ણ. બોલો બીજા કોઈને એક્સપિરિયન્સ શેર કરવો છે? હજી એક પાર્ટિસિપન્ટ નો આપણે એક્સપિરિયન્સ લેવો છે. હરે કૃષ્ણ પ્રભુજી. યસ પ્રભુજી પ્લીઝ. લલિત કુમાર વૈદ પ્રભુ વેલકમ. હા પ્રભુજી, હું રાજકોટ થી બિલોંગ કરું છું. ઓગસ્ટ 2021 થી જોડાયો. પહેલી વખત જોડાયો ત્યારે એમ લાગતું હતું કે કાંઈ સમજાતું નથી, કાંઈ યાદ રહેતું નથી. ધર્મેશ્વર પ્રભુને મેં મેસેજ કર્યો, પ્રભુજી મને કાંઈ યાદ રહેતું નથી, આમાં કેટલી મહેનત કરું છું, જે કાંઈ ચાલી ગયું હોય પાછું સાંભળી લઉં છું પણ યાદ કાંઈ રહેતું નથી. પણ ધર્મેશ્વર પ્રભુએ કીધું છોડતા નહીં, અને છોડ્યું નહીં. આજે આ 17મી વખત કરું છું. સવારની બેચમાંય કરું ને સાંજની બેચમાંય કરું છું. ભાગવતમનો ક્લાસ પણ કરું છું. અતિ આનંદ આવે છે. યસ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઘણા સમયથી લલિત કુમાર વૈદ પ્રભુ જોડાયેલા છે. કમરનો દુખાવો હોવા છતાંય સતત બધા જ ક્લાસની અંદર એ હાજર હોય છે. ઘણી બધી વચ્ચે એ હેલ્થના પ્રોબ્લેમ ઇસ્યુ હતા પણ છતાં સાથે જોડાયેલા હતા. કારણ કે ખૂબ જ આનંદ આવે છે અને ખૂબ જ જ્ઞાન વધે એવો આ ડિઝાઇન કરેલો કોર્સ છે. બધા જરૂરથી જોડાયેલા રહેજો. તમે એમની નોટ જુઓ ને, લલિત કુમાર વૈદ પ્રભુ જે ભગવદ ગીતા ઉપર નોટ બનાવે છે, તમે જુઓ તો એવું લાગે કે એ પીએચડી કરે છે ભગવદ ગીતા ઉપર. ક્યારેક આપણે એ સ્ક્રીનશોટ પણ જોઈશું એમની નોટનો સમય અનુકૂળતા. બરાબર ને? પછી આગળ ઝૂમ ક્લાસના નિયમો. આપણે બધા વર્ચ્યુઅલી મળવાના છીએ, બરાબર ને? લાઈવ મળીએ અને આપણે ઓફલાઈન મળીએ, એમાં થોડો ફેર છે. તો થોડા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન ફોલો કરીશું, બરાબર ને? યોગ્ય પોશાક, બરાબર, શોર્ટ્સ ને એવું પહેરીને આપણે ક્લાસ એટેન્ડ કરી શકીએ નહીં, કારણ કે ભગવદ ગીતાનો ક્લાસ છે. તો યોગ્ય પોશાકમાં હોવો જોઈએ, યોગ્ય પોઝિશનમાં બેસીને આપણે ક્લાસ એટેન્ડ કરવો જોઈએ, નહીં કે આપણે સુતા આ રીતના કરવું જોઈએ. એવી રીતના ક્લાસ એટેન્ડ કરી શકાય નહીં, બરાબર. થોડા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન ફોલો કરીશું. અને પ્રશ્ન તમારા જે કાંઈ હોય એના માટે શું સપોર્ટ મળશે તમને, તો તમે હાથ ઊંચો કરો. તમને ખબર છે ને, ઝૂમ ની અંદર એક ઓપ્શન આવે છે કે એમાં હેન્ડ રેસ નું બટન આવે. હેન્ડ રેસ કરો પછી તમે પ્રશ્ન પૂછી શકો છો, ડાયરેક્ટ મને પૂછી શકો છો. પછી વોટ્સએપ ગ્રુપમાં જઈ અને તમે શિક્ષક અને જે કઈ એડમિન છે, બરાબર, ટીચર એડમિન, એ બધાને મેસેજ કરી શકો. તમે ડાયરેક્ટલી મને કોલ કરી શકો છો, બરાબર. પછી આપણી એક સવારના 6 થી રાતના 12 સુધીનો ચેટ સપોર્ટ છે આપણા મંદિરનો. ત્યાં જઈને તમે વોલન્ટિયરને મેસેજ કરી શકો છો. આપણી વેબસાઇટ છે, ત્યાં જઈને પણ તમે પ્રશ્ન પૂછી શકો છો. છેલ્લે આપણા જે પ્રેસિડેન્ટ છે નામણીદાસ પ્રભુજી, એમને ઈમેલ કરીને પણ પ્રશ્ન પૂછી શકો છો. જનરલી જરૂર નહીં પડે, જે કઈ છે આ 2 થી તમારા પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે, બરાબર ને? ઓકે, એટલે તમે પ્રશ્ન પૂછી શકો છો. અને સૌથી ઇમ્પોર્ટન્ટ છે કે મોટો જ્ઞાન યજ્ઞ મહાયજ્ઞ ચાલી રહ્યો છે. આ ડોનેશનની આમાં રિક્વાયરમેન્ટ હોય છે, પણ ક્યારેય તમને ડોનેશનનો મેસેજ સામેથી આવશે નહીં, નેવર. તમારા મોબાઈલમાં કોઈ SMS કરે, તમારા મોબાઈલમાં કોઈ વોટ્સએપ કરે કે નહીં અમને ડોનેશન આપો, એવું ક્યારે ટેમ્પલથી થતું નથી. તમને શું કામ અહીંયા આ લિંક સમજાવવામાં આવે છે? એનું કારણ એક છે, કારણ કે આ વિશ્વવ્યાપી કોર્સ છે, બરાબર. આખા વર્લ્ડમાં બધે જ કન્ટ્રીમાં સેમ પ્લેટફોર્મ ઉપર કોર્સ ચાલી રહ્યો છે આપણા મંદિરમાંથી. તો જે પાખંડીઓ હોય, જે હેકર્સ હોય, એના ધ્યાનમાં આ કોર્સ છે. તો એ આપણું વેબસાઇટ હેક કરી અને તમને બધાને મેસેજ કરી શકે કે ભાઈ તમે ડોનેશન આપો. તો ખાસ ધ્યાન રાખજો, આપણે ક્યારે ડોનેશન માટે 1-to-1 કોન્ટેક્ટ કરતા નથી. ગ્રુપમાં જે જનરલ ઇન્ફોર્મેશન આપવામાં આવે એ જ, બરાબર ને? ખાસ યાદ રાખજો. અને આવો કોઈ મેસેજ આવે જરૂરથી તરત જ મારો કોન્ટેક્ટ કરવો જોઈએ. એને સ્પામ કહેવાય, બરાબર છે? એટલે ખાસ યાદ રાખવાનું છે, બરાબર. અને બાકી કોઈ ડોનેશન કરવું હોય તો બહુ બધી ડિટેલ્સ છે આપણી પાસે. 2 બેંક છે,
બરાબર, બેંક એકાઉન્ટના નંબર છે, આપણું ઈમેલ એડ્રેસ છે, આ બધું કન્ફર્મ કરી અને અમને મળીને જ આગળ વધવું જોઈએ તમારે. પછી આપણી વેબસાઇટ છે, ઓફિશિયલ વેબસાઇટ છે, જ્યાં જઈ અને તમે આપણા બધા જ કાર્યક્રમોની રૂપરેખા વિશે જાણી શકશો. આપણું ઓફિશિયલ યુટ્યુબ ચેનલ છે, યુટ્યુબ ચેનલ ઉપર જઈને જરૂરથી તમે બધા સબસ્ક્રાઇબ કરજો. એનું કારણ છે કે આ બધા જે ક્લાસ છે ને ઓફલાઈન તમને ત્યાં અવેલેબલ થશે. ધારો કે કોઈ ક્લાસ મિસ થઈ ગયો છે તમારાથી, બરાબર, ઘરે કોઈ ગેસ્ટ આવી ગયા છે અને 18 દિવસમાં કોઈ એકાદો ક્લાસ આપણાથી જોઈન નથી થયો, તો શું કરવાનું? તો ત્યાં યુટ્યુબ ઉપર જઈને તમને આ ક્લાસ મળી જશે. અને ઇવન બીજા ઘણા બધા ક્લાસ પણ મળશે. શ્રીમદ ભાગવતમના ક્લાસ છે, ચૈતન્ય ચરિતામૃતના ક્લાસ છે, બહુ બધા ક્લાસ છે એ ત્યાં તમને વિડીયોઝ મળી જશે. આપણું ફેસબુક પેજ છે, જ્યાં તમને આપણા આવનારા બધા ફેસ્ટિવલની રૂપરેખાઓની માહિતી મળશે. જન્માષ્ટમી હોય, બરાબર ને, રાધાષ્ટમી હોય, ના સિવાયની બધી માહિતીઓ પણ ત્યાં મળતી હોય છે. અને દૈનિક ક્વિઝ વિશે તમને આ સેશન પૂર્ણ થયે જરૂરથી માહિતી આપવામાં આવશે. મારી સાથે જોડાયેલ રહેજો, કારણ કે ક્વિઝ એટેન્ડ કરવી ખૂબ જ જરૂરી છે. કઈ રીતના કરશું, કઈ રીતના રજીસ્ટ્રેશન કરશું, એની અંદર તમને આપણા કોર્સ છે સમજાવશે. અને આ બધું પૂર્ણ થયે આપણે એક સંકલ્પ લઈશું, બરાબર. સંકલ્પ તો લેવો પડશે ને, દ્રઢ થવું પડશે. ભગવદ્ ગીતા સમજવી છે તો એને લાઇટલી લઈશું તો નહીં સમજાય. થોડુંક દ્રઢ નિશ્ચય આપણે થવું પડશે. ને બહુ સિમ્પલ છે, બહુ અઘરું નથી, બરાબર. તો હું સંકલ્પ અહીંથી લેવડાવું છું અને મારી સાથે યસ ડોક્ટર દીપ્તિજી, તમે અનમ્યુટ કરી શકો છો? તમે પણ ટ્રાવેલિંગ કરી રહ્યા છો. હા, ચાલશે પ્રભુજી. ઓકે, તો સંકલ્પ લેવડાવું છું. બાકી બધા તમારું માઇક ને મ્યુટ રાખી તમારી જગ્યા બે હાથ જોડી અને ભગવાનને વિનંતી કરો કે આ જે જ્ઞાન યજ્ઞ છે ને એની અંદર હું કન્ટિન્યુટી જાળવી શકું, બરાબર. તો હું બોલું છું, મારી પાસે ડોક્ટર દીપ્તિજી રિપીટ કરશે અને તમે તમારી જગ્યાએ બેઠા બેઠા રિપીટ કરજો. હું ભગવદ્ ગીતાના તમામ 18 દિવસના વર્ગોમાં નિયમિત હાજરી આપવાનો છું. હું શ્રી શ્રી રાધા ગોવિંદ અને શ્રીલ પ્રભુપાદના આશીર્વાદ સાથે આ સંકલ્પ લઈ રહ્યો છું. આપણે 3 વખત હરે કૃષ્ણ મહામંત્ર બોલીશું અને આ સંકલ્પને વધારે દ્રઢ બનાવીશું. યસ, હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ એવરીવન. તો તમે બધા સંકલ્પથી બંધાઈ ગયા છો. તમને બધાને એમ થાય કે આ હરે કૃષ્ણ મહામંત્રનું જ કેમ આ લોકો પઠન કરતા હશે, બીજો કોઈ કેમ મંત્ર નહીં? આનો જવાબ પણ મળશે. તમને એમ થાય કે હરે કૃષ્ણ મહામંત્ર બોલ્યું તો આમ બે હાથ ઊંચા કેમ ભાઈ કરવાના? આનો જવાબ પણ આગળ મળશે, બરાબર. બધા જ પ્રશ્નોના જવાબ, બધી જ શંકાઓનું સમાધાન તમને 18 દિવસમાં બહુ ક્લિયર કટ અને શાસ્ત્રોના રેફરન્સ સાથે. એવું નહીં કે મારી કોઈ ખીચાની વાત કરીશું કે ના હું કહું છું તમારે માની લેવાનું, એવું નહીં. મારા આચાર્ય કે છે માની લેવાનું, એવું નહીં. બધા શાસ્ત્રના રેફરન્સ સાથે આપણે ચર્ચા કરીશું, બરાબર ને, 18 દિવસમાં. તો આ કોર્સની અંદર તમે પ્રશ્ન પૂછી શકશો. કઈ રીતના પ્રશ્ન પૂછી શકશો આપણે ચર્ચા થઈ ગઈ છે. કોર્સ છે કમ્પ્લીટલી મફત છે, કોઈ પણ પ્રકારની ફીસ નથી. પણ પુસ્તકો છે એ જરૂરથી તમે પરચેસ કરી લેજો, બરાબર. લિંક તમને મોકલવામાં આવશે. 18 દિવસના ક્લાસ પૂર્ણ થઈ અને જો તમે ક્વિઝ આપશો તો તમને આવું સર્ટિફિકેટ આપવામાં આવશે. ઓનલાઈન સર્ટિફિકેટ તમને આવું મળશે. અને આ સર્ટિફિકેટના આધારે તમે લેવલ 2 નો ભગવદ્ ગીતાનો જે કોર્સ છે એમાં અપગ્રેડ થઈ શકશો. બહુ જરૂરી છે, બરાબર. અને તમને એમ થાય કે ભાઈ એક્ઝામનું મુશ્કેલીનું સ્તર કેવું હશે, બહુ અઘરી એક્ઝામ હશે આની અંદર? ના, બિલકુલ નહીં. એકદમ ઈઝી એક્ઝામ છે અને તમે વારંવાર તમે ટ્રાય કરી શકશો. એક વખત આપ્યું, નથી પૂરતા માર્ક આવતા, કઈ વાંધો નહીં, આપણે એને જે ક્વિઝ છે એ રિપીટ આપી દઈએ ફરીથી અને યાદ રાખી લઈએ કે પેલા ક્યાં ભૂલ પડતી હતી, બરાબર. તો આ રીતના આપણે આગળ વધી શકીશું. ઘણા બધાને એમ થાય કે ઇન્ટરનેટ, ઝૂમ ને આ બધું તો અમે પરિચિત નથી, આવડતું નથી.
અમારા સમયમાં તો આવું બધું હતું નહીં અને આ બધું બહુ ફાવતું નથી. કઈ વાંધો નહીં, તમારી સાથે એડમિન કો-હોસ્ટ છે, પર્સનલી કોન્ટેક્ટ કરીને તમે એમને પૂછી શકશો, તમને બધું જ સમજાવશે. બરાબર. ઘણા બધાને એમ થાય કે મેં ક્યારેય ભગવદ્ ગીતાના કોર્સમાં હાજરી નથી આપી, હું પહેલી વાર ભગવદ્ ગીતાને અડી રહ્યો છું, ખોલી રહ્યો છું, મને સમજાઈ જશે ને. હમણાં કીધું ને લલિત કુમાર વેદ પ્રભુએ, તમને સમજાવ્યું. બહુ જ ઈઝી છે. 18 દિવસનો કોર્સ એના માટે જ છે કે જે ભગવદ્ ગીતાનો બેઝિક જે નોલેજ છે, કઈ રીતના લાઈફમાં ઇમ્પ્લિમેન્ટ કરવું, અને જે મોટું મોટું ભગવદ્ ગીતામાં છે બધું જ તમને સમજાઈ જશે ખાલી 18 દિવસ. બરાબર. પછી તમને એમ થાય કે હું ભગવદ્ ગીતા નો જે કોર્સ છે વચ્ચે છોડી શકું? સંકલ્પ તો તમે લેવડાવી દીધો છે, પણ મારાથી કન્ટિન્યુટી નથી થતી, હું છોડી શકું છું? યસ, તમે ગમે ત્યારે છોડી શકો, પણ વિશ્વાસ રાખો, જો મારી સાથે 18 દિવસ બની રહેશો ને, તમે ક્યારેય છોડશો નહીં. તમે નેક્સ્ટ બેચમાં સતત આવશો ને. બહુ બધા પાર્ટિસિપન્ટ આપણી સાથે છે કે જે વારંવાર લેવલ 1, લેવલ 2 અને ઇવન ભક્તિ શાસ્ત્રી જે ઇન્ટરનેશનલ કોર્સ છે, બરાબર, એમાં પણ અમારી સાથે જોડાયેલા છે. બરાબર. ક્વિઝમાં કઈ શંકા હોય તો પૂછી શકશો. હાજરીનો કોઈ માપદંડ છે? માપદંડ નથી કોઈ, પણ આવો અને નિયમિત હાજરી આપવો એ ખૂબ જરૂરી છે. કારણ કે નિયમિત હાજરી આપશો તો 1 to 1 તમે ડાયરેક્ટલી ક્વેશ્ચન કરીને તમારા બધા ડાઉટ છે એ સોલ્વ થઈ શકશે. ઓકે. ઘણા બધાને એમ થાય કે ભાઈ શ્લોક યાદ કરાવવામાં આવશે, એક એક શ્લોક યાદ કરાવવામાં આવશે, તો કે ના, ભગવદ્ ગીતાનો આ ક્લાસ શ્લોક માટે નથી. બીજા ક્લાસ થાય છે જે સ્પેશિયલી શ્લોક માટે હોય છે, પણ આ તો ભગવદ્ ગીતાના જીવનમાં કેમ ઉતારવાની છે, ભગવદ્ ગીતા એક્ઝેક્ટલી ભગવાન શું કહેવા માંગે છે, એના માટેનો આ કોર્સ છે. બરાબર છે. તમને એમ થાય કે ભાઈ આ કોર્સમાં ઇસ્કોન સાથે જોડાઈશું તો ઘણા બધા પ્રતિબંધોનું પાલન કરવું પડશે, આ નહીં કરવાનું, આ નહીં કરવાનું, આ નહીં કરવાનું. નહીં, લેવલ 1 ની અંદર કોઈ પ્રતિબંધ નથી. તમારું જે રૂટીન છે બધું જ ચાલુ રાખી અને તમે લેવલ 1 માં જોડાઓ. હવે આ ભગવદ્ ગીતાનો જે કોર્સ છે એ એસી ભક્તિવેદાંત સ્વામી શ્રી પ્રભુપાદ ઇસ્કોનના જે ફાઉન્ડર આચાર્ય જે છે એમના ઉપદેશો પર આધારિત આખો કોર્સ ડિઝાઇન કરવામાં આવેલો છે. બરાબર. અને એમના ઉપદેશો એટલે ભગવાન જે કહે છે એ યથારૂપ આપી રહ્યા છે, એમાં પોતાનું કંઈ એડ કરતા નથી. જેમ જેમ તમે ભગવદ્ ગીતા વાંચશો, સમજશો તો તમને ખ્યાલ આવશે. તો થોડું આપણે એના વિશે પણ જાણી લઈશું. બરાબર. તો ઇસ્કોનના ફાઉન્ડર આચાર્ય શ્રી પ્રભુપાદ, એની પહેલા આપણે યસ ગીતા મહાત્મ્ય વિશે આપણે જાણી લઈએ. જે આદિ શંકરાચાર્ય જે સમજાવે છે કે ગીતાનું મહત્વ શું છે. ગીતા શાસ્ત્રમ ઇદમ પુણ્યમ ય પઠેત પ્રયત પુમાન વિષ્ણુપાદમ અવાપ્નોતિ ભય શોકાદિવર્જિતઃ. ભગવદ્ ગીતા દેવી સાહિત્ય છે. જો કોઈને ધ્યાનથી વાંચે, નોટ બનાવે, ગંભીરતાપૂર્વક ભગવદ્ ગીતા વાંચે, અને ખાલી વાંચીને શું, વાંચીને એના નિયમોનું પાલન કરે, ભગવદ્ ગીતામાં જે લખ્યું છે એને જો કોઈ જીવનમાં ઉતારે ને, બરાબર, તો અને ભગવાન વિષ્ણુનો આશ્રય લે તો ભય અને ચિંતાઓથી મુક્ત થઈ જાય છે. આપણે સવારથી લઈને રાત સુધી ભય અને ચિંતાઓ, બરાબર, ટેન્શનમાંથી મુક્ત થવા માટે પ્રયત્ન કરીએ ને સવારથી લઈને રાત સુધી કે મને ક્યાંક સુખ મળી જાય, પણ જે લોકો ભગવદ્ ગીતા વાંચે છે ત્યારે ખબર પડે છે કે સાચું સુખ શું છે, કઈ રીતના ચિંતામાંથી મુક્ત થઈ શકાય છે. બરાબર. આગળ આદિ શંકરાચાર્ય ખૂબ જ સરસ ગીતાજીનું મહાત્મ્ય સમજાવે છે, ફલશ્રુતિ સમજાવે છે કે ભાઈ ભગવદ્ ગીતા વાંચવાની ફલશ્રુતિ શું. બરાબર. તો ગીતા અધ્યયનશીલસ્ય પ્રાણાયામ પરસ્ય ચ નૈવ સંતિ પાપાની પૂર્વજન્મ કૃતાની ચ. જો કોઈ વ્યક્તિ નિષ્ઠાપૂર્વક અને ગંભીરતાથી ભગવદ્ ગીતા વાંચે, ગંભીરતાથી, ભગવાનની કૃપાથી ભૂતકાળના તમામ દુષ્કૃત્યો, જેટલા કઈ પાપ કર્મો છે ને, એના પરિણામો એને અસર કરશે. ખૂબ જ મોટી ગેરંટી છે ને. ભૂતકાળમાં કેટલા બધા પાપ કર્મો આપણાથી જાણતા અજાણતા થયા જ હોય ને. શક્ય જ નથી કે કોઈ માણસ એમ કે ના, મેં મારી જિંદગીમાં કોઈ પાપ નથી કર્યું. તો જે કંઈ જાણતા અજાણતા દુષ્કૃત્યો છે એના પરિણામો અસર કરશે નહીં જો ગીતાજીનું ગંભીરતાપૂર્વક અધ્યયન કરવામાં આવે. કોઈ વ્યક્તિ દરરોજ પાણીમાં સ્નાન કરે ને પોતાની જાતને શુદ્ધ કરે, આપણે બધા કરીએ છીએ ને, બરાબર, નિત્ય જલમાં આપણે સ્નાન કરીએ, બરાબર, પણ જો કોઈ ભગવદ્ ગીતા રૂપી પવિત્ર ગંગાજળમાં એકવાર પણ સ્નાન કરે ને તો આ ભૌતિક જીવનની જે ભવસાગરની અંદર રહેલી જે કાંઈ મલિનતાઓ છે એમાંથી સદા સદાને માટે મુક્ત થઈ જાય છે. ભગવદ્ ગીતા એટલી પવિત્ર છે, ભગવાન એટલા પવિત્ર છે કે એની નજીક જવાથી આપણાની અંદર રહેલા બધા જ જે કઈ દુષ્કૃત્યો છે, બરાબર, પાપોની જે ભાવનાઓ છે, જે બધા કર્મો છે, એ બરાબર એના પરિણામો આપણને લેપતા નથી.
ગીતાસુ ગીતા કર્તવ્યા કિમન્યો શાસ્ત્ર વિસ્તરે યા સ્વયં પદ્મનાભસ્ય મુખ પદ્માદ્વિની સુતા. ભગવદ ગીતા ભગવાનના મુખમાંથી નીકળી છે. તમને બધાને ખબર છે મહાભારતના યુદ્ધની શરૂઆતમાં ભગવાન કૃષ્ણ છે એ અર્જુનને પોતાના મુખેથી ભગવદ ગીતાનું જ્ઞાન આપે છે. અન્ય કોઈ વૈદિક સાહિત્ય વાંચવાની જરૂર નથી. કોણ કે છે આ? આદિ શંકરાચાર્યજી કે છે કે બીજા કોઈ વૈદિક સાહિત્ય વાંચવાની જરૂર નથી. શું કામ? તો કે બધા વૈદિક સાહિત્યો છે એનો આખે આખો સાર છે એ 700 શ્લોકમાં ભગવદ ગીતાની અંદર ભગવાન પોતે આપે છે. ભગવાન 15મા અધ્યાયમાં કહે છે વેદેશ્ચ સર્વે અહમ એવ વેદ્યો વેદાંતૃત વેદવિદ એવ ચ અહમ. આપણે ત્યારે સમજવાની કોશિશ કરીશું. બરાબર? તો માત્ર ભગવદ ગીતા સાંભળવી જોઈએ, ધ્યાન અને ધ્યાનથી અને ખંતથી વાંચવી જોઈએ. અને બીજા બધા સાહિત્ય વાંચવાનું આપણી પાસે સમય પણ નથી, આપણી પાસે એટલું આયુષ્ય પણ નથી, આપણી બુદ્ધિ પણ એટલી નથી, અને આપણી પાસે સંસ્કૃતનું એટલું જ્ઞાન પણ નથી કે આપણે વેદો, ઉપનિષદો અને બધા પુરાણો વાંચી અને સમજી શકીએ. બરાબર ને? 4 વેદો, 108 ઉપનિષદો, 18 પુરાણો, શ્રુતિ સ્મૃતિ, આ બધું વાંચવાનું આપણી પાસે સમય નથી. તો પાત્ર ભગવદ ગીતા એક વાંચી લઈએ, આદિ શંકરાચાર્ય કહે છે, તો પણ ભવસાગરને પાર થઈ જાય છે. ભારતામૃત સર્વસ્યમ વિષ્ણુ વક્તા દિની શ્રુતમ ગીતા ગંગોતકમ પીત્વા પુનર્જન્મ ન વિદ્યતે. પુનર્જન્મ થતો નથી. ગંગાનું પાણી પીવે છે, મુક્તિ પ્રાપ્ત કરે, પણ ભગવદ ગીતાનું અમૃત પીનારા વિશે તો શું કહી શકાય? ફરીથી પુનર્જન્મ થતો નથી, ધામમાં ગતિ થાય છે. આ ગીતોપનિષદ ભગવદ ગીતા જે તમામ ઉપનિષદોનો સાર છે. જો બધા વેદો, પુરાણ, ઉપનિષદો એનો સાર છે ભગવદ ગીતા છે. અને આ ભગવાન અહીંયા આદિ શંકરાચાર્યજી એ ઉદાહરણથી સમજાવે છે કે એનો આખો જે સાર છે એને તમે ગાય તરીકે લો. બરાબર? અને ગ્વાલબાલા તરીકે કૃષ્ણજી છે, સામે અર્જુનજીને વાછડા તરીકે રાખેલા છે. તમને બધાને ખબર હશે ગાય દોહે ને તો એને વાછડાને સામે બાંધી રાખે, એટલે એ ગાય એના વાછડાને જોવે ને તો વધારે દૂધ આપે, કારણ કે ઇમોશનલ બંને જે કનેક્શન થાય ને એનાથી દૂધ આવે. બરાબર? તો અહીંયા અર્જુનજીને સામે બાંધેલા છે, ભગવાન ભગવદ ગીતાનું જ્ઞાન દોહી રહ્યા છે. અને આ જે અમૃત પીનારા એટલે કોણ? તો કે તમે બધા અને હું, આપણે સાથે મળીને આ બધું અમૃત આપણે પીશું. આજના યુગમાં લોકો એક શાસ્ત્ર, એકમ શાસ્ત્રમ દેવકી પુત્ર ગીતમ, અને એક ભગવાન, એકો દેવ દેવકી પુત્ર એવ, એક ધર્મ, એક વલણ માટે ખૂબ જ આતુર છે. તો સમગ્ર વિશ્વ માટે એક જ શાસ્ત્ર હોવું જોઈએ. કયું? ભગવદ ગીતા. સમગ્ર વિશ્વ માટે એક જ ભગવાન, દેવકી પુત્ર શ્રી કૃષ્ણ, એક મંત્ર, એક પ્રાર્થના, અને એના નામનો જપ આપણે કરવો જોઈએ. આદિ શંકરાચાર્યજી આપણને સમજાવે છે. તો ગીતા મહાત્મ્ય જાણી લીધું, ઓરિએન્ટેશન વિશે જાણી લીધું. થોડુંક આપણે જ્યાંથી આ જ્ઞાનનો સોર્સ જ્યાંથી પ્રાપ્ત થાય છે ને એના વિશે થોડુંક આપણે જાણી લઈએ. શ્રીલ પ્રભુપાદજી બધા ઓળખતા હશો, તમે બધા નામ પણ સાંભળ્યું હશે, જે નવા પાર્ટિસિપન્ટ હશે એમને, પણ એમને આપણા માટે શું કર્યું છે, બરાબર? તો થોડું જાણવાની કોશિશ કરીએ. શ્રીલ પ્રભુપાદજી નાનપણથી ભગવાનના અનન્ય ભક્ત. આપણે બધા નાના હોય તો આપણે શું ટોય માગીએ? મને ગન લઈ દો. પછી ગર્લ્સ હોય તો શું કે મને બારબી લઈ દો. પણ પ્રભુપાદજી નાના હતા, એમના પિતાજી ગોરમોહન ડે ને કે છે મને ભગવાન જગન્નાથજીનો રથ બનાવી આપો, મારે રથયાત્રા કાઢવી છે. અને નાના એવા પ્રભુપાદજી છે એ રથયાત્રા કાઢે છે એમની શેરીમાં. બરાબર ને? અને કોને ખબર કે આખા વિશ્વમાં એ રથયાત્રા કાઢશે. અત્યારે જોવો તો આખા વિશ્વમાં દરેક મોટા સિટીમાં જગન્નાથજીની રથયાત્રા નીકળે છે ને, બરાબર ને? એ ઇસ્કોનના એસી ભક્તિવેદાંત સ્વામી શ્રી પ્રભુપાદના કારણે આખા વિશ્વમાં જગન્નાથ યાત્રા નીકળે છે. નહીતર પહેલા ખાલી જગન્નાથ યાત્રા ક્યાં નીકળતી હતી? પુરીમાં. બરાબર ને? આપણે જગન્નાથજીના દર્શન કરવા હોય તો ક્યાં જવું પડે? જગન્નાથપુરીમાં. પણ શ્રી પ્રભુપાદજીની કૃપાથી આખા વિશ્વમાં અત્યારે યાત્રા નીકળે છે. ધીમે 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 પ્રભુપાદજી મોટા થાય છે. એક સમય એનો મિત્ર એમ કે છે કે ચાલ ને કોઈક સંત આવ્યા છે ને મળવા જવું છે. બરાબર? હવે તો કોલેજિયન હોય, આપણે શું હોય ભાઈ, હવે તો ઘણા બધા સંત આવે છે ને ઘણા બધા જાય છે, ભાઈ બધાને થોડું મળવા જવાનું, એવું કઈ ટાઈમ નથી. તો કે હાલ તો ખરી, આ કઈક અલગ સંત છે. જાય છે શ્રી પ્રભુપાદજી એમના મિત્ર બે જાય છે, અને પહેલી વખત એમના ગુરુ મહારાજ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામી પ્રભુપાદ ઠાકોર મહારાજ જે વચ્ચે બેઠા છે એમને મળે છે. બરાબર? એમને મળે છે. લાયન ગુરુ તરીકે આજના જે ગુરુ છે ને, લાયન ગુરુ તરીકે ઓળખાય છે. 64 મઠોની સ્થાપના
10,000 થી વધારે શિષ્યો એ સમયે દેશ વિદેશમાં, બરાબર. અને એમની સામે કોઈ પણ માયાવાદી એમની સામે ટકી ના શકે. એટલું દ્રઢ વૈષ્ણવ જ્ઞાન, ભગવદ્ ગીતા, ભાગવતમ, એટલું બધું જોરદાર પ્રખર જ્ઞાન એની સામે આવતા સારા સારા ડરતા હતા. તો એટલા માટે એનું નામ હતું લાયન ગુરુ. એ એમને આદેશ કરે છે, તમારું અંગ્રેજી બહુ સારું છે, તમે કેમ વિદેશોમાં જઈ અને ભગવદ્ ગીતાના જ્ઞાનનો પ્રચાર નથી કરતા? વેસ્ટર્ન કન્ટ્રીમાં જઈને શ્રી પ્રભુપાદજી દીક્ષા લે છે એમની પાસેથી, બરાબર. અને શરૂઆતમાં ભારતની અંદર ખૂબ પ્રયત્ન કરે છે, પણ ખાસ સફળતા મળતી નથી. 70 વર્ષે અમેરિકા જવા માટે નીકળે છે, બરાબર ને. પેલા તો અહીંયા ઝાંસીમાં સ્થાપના કરે છે લીગ ઓફ ડિવોટીઝની. બેક ટુ ગોડેડ નામનું એક મેગેઝિન બહાર પાડે છે. ખૂબ જ મહેનત કરે છે ઇન્ડિયાની અંદર. પણ આપણે તો બધા ભારતીયો, અમને તો ખબર જ છે ભાઈ, અમે બધું જ જાણીએ છીએ, અમને ભગવદ્ ગીતા આવડે છે, અમે કૃષ્ણને જાણીએ છીએ, તો બહુ રિસ્પોન્સ નથી મળતો. અમેરિકા જાય છે, 70 વર્ષે અમેરિકા જાય છે, અને રસ્તામાં 2 હાર્ટ એટેક આવે છે. કાર્ગો શિપમાં જાય છે. વિચાર કરો, શું કામ અમેરિકા જાય છે? અત્યારે એવો ટ્રેન્ડ છે ને કે જે વસ્તુ અમેરિકાથી રિટર્ન થઈને આવે ને એટલે આપણને વેલ્યુ થાય. આપણા શાસ્ત્રમાં યોગ વિશે વર્ણન હતું કે નહીં? પણ અમેરિકા ગયું અને યોગા બનીને આવ્યું એટલે આપણે બધા હવે યોગા મેટ ઘરવા આપણે રાખવા માંડ્યા, ને હવે આપણે યોગા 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 કરવા માંડ્યા કે નહીં? બધી જ વસ્તુમાં એવું છે. આપણું ને આપણું અહીંયા કોટન છે, આપણું ને આપણું અહીંયા ખાદી છે, એ વસ્તુ અમેરિકા જાય અને ત્યાંથી બનીને લેવિસનું લેબલ, અથવા તો અહીંયા બને અને એમાં લિવાઇસનું લેબલ લાગે, મેડ ઇન અમેરિકા. તો આપણે કેવા એના જીન્સના 8-10 હજાર રૂપિયા આપીએ છીએ. આપણું ને આપણું કોટન છે, બનાવવા માટે અહીંનું ને એનું યુઝ થાય છે. પણ એ સમય આવી મેન્ટાલિટી હતી. એટલે એમના ગુરુ મહારાજ કહે છે તમે એકવાર અમેરિકા જાઓ, ત્યાં પ્રચાર કરી અને આવો એટલે બધા એક્સેપ્ટ કરશે. ખરેખર એવું જ થયું. અમેરિકા ગયા, ખૂબ પ્રચાર કર્યો, અને પછી આખા વિશ્વની અંદર કૃષ્ણ અને રામના ભક્તોનો રાફડો ફાટે છે, બરાબર. તો અમેરિકા જાય છે. શરૂઆતમાં ત્યાં પણ ખૂબ મહેનત કરે છે. ખિસ્સામાં માત્ર $8 એટલે એ સમયના 40 રૂપિયા હોય છે. અને ત્યાં ટોમ્કિન્સન્સ પાર્ક કરીને એક જગ્યા છે અમેરિકામાં, ત્યાં જઈને રોજ કીર્તન કરે. શરૂઆતમાં સફળતા ના મળે, પણ સતત બેઠા બેઠા હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, સતત. અને પછી ઓલા જે અમેરિકન્સ, એ સમયે ત્યાં બધા હિપ્પીઝ એ બળવો પોકાડી દીધો હતો અમેરિકન સરકારની સામે, અને બધા રોડ ઉપર નીકળી ગયા હતા. ડ્રગ્સના રવાડે ચડી જાય, જુગારના રવાડે ચડી જાય, અને એ બધાના કાનમાં ભગવાનના નામના શબ્દો પડે છે, હરે કૃષ્ણ. અને એ બધા ધીમે ધીમે ગોઠવાઈ જાય છે આજુબાજુમાં. તમે જોવો છો ને, આજે નીચેનું પિક્ચર છે, આજુબાજુમાં આવીને બધા ગોઠવાઈ જાય. ધીમે ધીમે એ લોકોને નામમાં એટલો બધો રસ લાગે, એટલો બધો રસ આવે કે બધી જ કુટેવો છોડી દે છે, બધી જ કુટેવો. અને બ્રાહ્મણની જે ક્વોલિટી ભગવાન 18મા અધ્યાયમાં કહે છે, ખરેખર બ્રાહ્મણ કોને કે, બધી જ ક્વોલિટીઓ એનામાં ડેવલપ કરે છે. અને રોજ 16 માળા કરવી, પ્રચાર કરવો, અને ભગવાન શ્રી કૃષ્ણના શુદ્ધ ભક્તો બને. શ્રી પ્રભુપાદજી ભારત આવે, પોતાના 10,000 શિષ્યોને લઈને આવે છે, બરાબર. તો આ રીતના પ્રભુપાદજી પ્રચાર કરે. આખા વિશ્વમાં આપણા ઘણા બધા મંદિર છે. તમે જુઓ, પ્રભુપાદ પેલેસ, તાજમહેલ ઓફ અમેરિકા પણ કહેવામાં આવે છે. અમેરિકાની અંદર સુંદર મજાનું આ રાધા કૃષ્ણજીનું મંદિર છે, બરાબર. ભક્તિવેદાંત મેનોર, યુકે, લંડનની અંદર તમે આ જે જોઈ રહ્યા છો, આ મંદિર આપણું ત્યાં છે. શ્રી પ્રભુપાદજીના એક શિષ્ય, એમને આખો એમનો પોતાનો મહેલ છે, એમને આપી દીધો છે. જ્યોર્જ હેરિસન એમનું નામ હતું. માઇકલ જેક્સનનું નામ સાંભળ્યું હશે ને, એના જેવા જ એ સમયના પ્લેબેક સિંગર, બરાબર. તો એમને આખું પોતાનું ભક્તિ વેદાંત મેનોર જે અત્યારે બન્યું છે, પોતાનો પેલા મહેલ હતો, આપી દીધો ભગવાનની સેવા માટે. યુક્રેનની અંદર જયારે કોઈ ફેસ્ટિવલ થાય ને, આપણા હરે કૃષ્ણ આંદોલનના અથવા ઇસ્કોનના, તો કોઈ હોલ અથવા કોઈ જગ્યા ટૂંકી પડે તો શું કરવાનું? મોટી ખુલ્લી જગ્યામાં મોટો સેમિયાણો બાંધી દે. એટલા માણસો આવે આપણા બધા ફંક્શનમાં. તમે જો જગન્નાથજીની રથયાત્રા નીકળે છે, આ બધા ફંક્શન છે. તો ઇસ્કોન છે વર્લ્ડ વાઇડ ફેલાયેલું છે. ડર્બન સાઉથ આફ્રિકાનું મંદિર છે, તમે જુઓ, ખૂબ જ સુંદર રાધા કૃષ્ણજી છે તમારી સામે. તો વિશ્વની અંદર ખૂબ જ મંદિરો આવેલા છે, પણ આખા વિશ્વનું જે હેડ છે ઇસ્કોનનું, એ અત્યારે ઇન્ડિયામાં છે. પશ્ચિમ બંગાળમાં માયાપુરનું તમે નામ સાંભળ્યું હશે. આપણે બધાને ખૂબ આનંદ થશે કે આખા વિશ્વમાં સૌથી મોટું કૃષ્ણનું મંદિર હોય, સૌથી મોટું કોઈ પણ મંદિર હોય, એમાં પણ કૃષ્ણનું મંદિર જે છે એ માયાપુરમાં બની રહ્યું છે, બરાબર. અને ઓલમોસ્ટ હવે એનું કામ છે પૂર્ણ થવાને આરે છે.
આખા વર્લ્ડ ઇસ્કોન નું હેડ છે, અત્યારે ભારતમાં આવેલું છે. બરાબર. તો આપણે વાત થઈ, આ જે ફોટો છે એ નામાનિષ્ઠદાસ પ્રભુજીનો છે, આપણા મંદિરના પ્રેસિડેન્ટ, બીટેક આઈઆઈટી કાનપુર, આઈઆઈટી માં અભ્યાસ કરેલો કાનપુરમાં. આઈઆઈટી માં એડમિશન લેવા માટે કેટલી મહેનત કરવી પડે હે? આપણા છોકરાને આઈઆઈટી આઈઆઈએમ માં એડમિશન લેવડાવવું હોય કેટલી મહેનત કરાવીએ છીએ આપણે. આઈઆઈટી માં ભણી ને પછી ઇન્ફોસિસ જેવી કંપનીમાં કામ કરી અને ભગવાનને સંપૂર્ણ શરણાગત થઈ અને આજે આપણા બધાનો ઉદ્ધાર કરવા માટે સરસ મજાના કોર્સ છે ડિઝાઇન કરી અને આપણે બધાને લઈ જાય છે ભગવાનના શરણે. આ જે નામદાસ પ્રભુ એમના ગુરુ મહારાજ છે જય પતાકા સ્વામીજી મહારાજ, એમના ગુરુજી છે શ્રી પ્રભુપાદ. શું કામ આ બધું જાણવું પડે ભાઈ? આમના ગુરુ આ છે ને આમના ગુરુ આ છે ને, આ બધું શું કામ જાણવાનું? ડાયરેક્ટ પેલું અધ્યાય ચાલુ કરી દો ને. તમને બધાને એવો પ્રશ્ન થતો હશે ને મનમાં. ખૂબ જ જાણવું જરૂરી છે કે જ્ઞાન છે ક્યાંથી આવે છે. તમે બધા સવારમાં મારી સાથે બેઠા છો, 8 વાગ્યાનો સમય એટલે પીક ટાઈમ છે બધાને કામ કરવા માટેનો. જોબ ઉપર જવું હોય, ગૃહિણીઓને રસોઈ બનાવવાની હોય, બાળકોને સ્કૂલે મોકલવાના હોય, આવો જે પીક સમય છે સવારનો 8 થી 9 નો સમય તમે મને આપવાના છો 18 દિવસ માટે, તો એ તો જાણવાનું ને આ જ્ઞાનનો સોર્સ ક્યાં છે, ઓથેન્ટિક જ્ઞાન તો છે કે નહીં. બરાબર. આપણે કોઈ સામાન્ય વસ્તુ લેવા જઈએ છીએ તો પણ આપણે 2 વાર જોઈએ છીએ. બ્રાન્ડેડ તો છે ને. સામાન્ય દહીં લેવા જઈએ ને, દહીં કે પનીર, તો આપણે પૂછીએ અમૂલનું છે ભાઈ, તો આપજે, પેલા અમૂલનું આપજે, કહીએ કે નહીં. તો આ જે જ્ઞાન 18 દિવસ જે તમને અહીંથી જ્ઞાન આપવામાં આવશે એનો ઓથેન્ટિક સોર્સ તો છે ને. ગુરુ શિષ્ય પરંપરામાં તો આવે છે ને. આગળ તમને ખ્યાલ આવશે કે ભગવદ્ ગીતાનું જ્ઞાન છે એ પરંપરામાં આવવું ખૂબ જ જરૂરી છે. કોઈ એવું ના કહી શકે ભાઈ આ મારાથી ચાલુ થયું, નહીં. પરંપરા કૃષ્ણથી જ ચાલુ થાય છે. 4 પરંપરાની વાત આપણે 4થા અધ્યાયમાં આપણે શરૂઆત કરીશું. 4 વૈષ્ણવ સંપ્રદાયની વાત આપણે 4થા અધ્યાયમાં આપણે ડિટેલમાં જઈશું આપણે. બરાબર. તો ભગવદ્ ગીતાનો અર્થ શું છે તમે બધા ચેટ બોક્સમાં ટાઈપ કરો. તમને શું લાગે છે ભગવદ્ ગીતા એટલે શું? બરાબર. ભગવદ્ ગીતાની વ્યાખ્યા શું હોવી જોઈએ? તમે બધા તમારા ચેટ બોક્સમાં ટાઈપ કરો. બરાબર. હું આગળ વધું છું, તમે તમારા ચેટ બોક્સમાં ટાઈપ કરો. હું જરૂરથી બધાની ચેટ છે રીડ કરીશ. તો ભગવાન દ્વારા ગવાયેલું ગીત ને ભગવદ્ ગીતા કહેવાય છે. તમે બધા શું સમજો છો એ પણ તમે લખજો. આપણે બધાને એમ થાય કે ભગવાન હું બહુ દુઃખી છું, હું ખૂબ હેરાન છું, પણ ભગવાન તમે મારી સાથે વાત નથી કરતા. ભગવાન કે મેં તને લાઈફ મેન્યુઅલ આપ્યું છે બેટા, ભગવદ્ ગીતા આપી છે, એની અંદર મેં બધું જ લખીને આપ્યું છે. કેમ જીવન જીવવાનું છે, તારા મુશ્કેલીઓનું કારણ શું છે, તારી મુશ્કેલીમાંથી નીકળવા માટેનો રસ્તો શું છે, તને બધું આપ્યું છે. તું રીડ નથી કરતો. બરાબર. એટલે ભગવદ્ ગીતાને લાઈફ મેન્યુઅલ કહેવામાં આવે છે. કોઈ પણ વસ્તુ આપણે લઈએ તો એની સાથે મેન્યુઅલ આવે કે નહીં? આપણે મોબાઈલ લઈએ તો એની સાથે કોઈ નાની બુકલેટ આવે છે ને. બરાબર છે. અત્યારે તો પીડીએફ આવે છે. બરાબર. બાકી એની સાથે મેન્યુઅલ આવે. કોઈ પણ રમકડું લેવા જાઓ ને એની સાથે નાની બુક આવે, બાને કઈ રીતના તમે કાર લ્યો છો, કાર એની સાથે આટલી જાડી બુકલેટ આવે, તમને ખબર છે ને. આ બધું લખેલું હોય, વાંચવાનું હોય. બરાબર. તો આપણે ખબર પડે કે આને રન કઈ રીતના કરવાનું છે. સેમ તમને શું લાગે, આવડું મોટું શરીર આપણને આપી દીધું છે એ ભૌતિક જગતમાં, આની સાથે કોઈ બુક નહીં આપી હોય કે આ શરીરને કેમ હકાલવાનું છે? કઈક તો હશે ને. એ છે ભગવદ્ ગીતા, જેને લાઈફ મેન્યુઅલ કહેવામાં આવે છે. બરાબર. તો તમને બધાને ખ્યાલ હશે ભગવદ્ ગીતા એ મહાભારતનો ભીષ્મ પર્વ જે છે એમનો ભાગ છે. તમે બધા ઓલું BR ચોપડાનું મહાભારત તો જોયું હશે ને. આપણે કોરોના કાળમાં લોકડાઉનમાં બધા રોજ બરાબર મહાભારતના રામાયણ પ્રસારિત થતું આપણે જોતા હતા. તો તમને બધાને બેઝિક આઈડિયા છે કે મહાભારત થવાનું કારણ શું હતું. કૌરવો એક સાઈડ છે, પાંડવો એક સાઈડ છે. બરાબર. અને યુદ્ધ થવાની શરૂઆત છે અને ભગવાન છે અર્જુનજીને જ્ઞાન આપે છે, જેને ભગવદ્ ગીતા તરીકે બરાબર આપણે બધા જાણીએ છીએ. બરાબર. તો 45 મિનિટ સુધી સંવાદ થાય છે. તમને બધાને પ્રશ્ન થાય કે ભાઈ શું કામ હું આજ ભગવદ્ ગીતા યથારૂપની વાત કરું છું, કેમ ભાઈ અમે બીજી કોઈ ભગવદ્ ગીતાને ફોલો ના કરી શકીએ? તો વિશ્વની એકમાત્ર ભગવદ્ ગીતા એવી છે કે જેની અંદર એક શ્લોકના એક શબ્દોનો અર્થ આપેલો છે. એક શબ્દ. અને મેં તમને હમણાં કીધું એમ કે આપને ખૂબ જ જાણીને ગર્વ થાય કે આખા વિશ્વમાં સૌથી વધારે વંચાતી ભગવદ્ ગીતા છે. યુનિવર્સિટીઓમાં સિલેબસમાં ભણાવાતી આ ભગવદ્ ગીતા છે. અને આ ભગવદ્ ગીતા છે ગુરુ શિષ્ય પરંપરામાં આવે છે. આપણા ગુરુ, એના ગુરુ એ કૃષ્ણજી સુધી એ સાંકળ પહોંચવી જોઈએ, ચેઇન પહોંચવી જોઈએ. બરાબર. તો ભગવદ્ ગીતા યથારૂપ
એટલા માટે આપણે લઈએ છીએ. કારણ કે લાઈવ વાયર પકડીએ ને તો કરંટ લાગે કે નહીં, વાયર હોય ને પકડીએ એટલે કરંટ લાગે, તો એ લાઈવ હોવું જોઈએ તો આપણને બરાબર. હવે ગીતા એક વિશાળ પુસ્તક છે, એનો ખરેખર જો વ્યવસ્થિત અભ્યાસ કરવો હોય તો 1 વર્ષનો સમય લાગે. કેટલો? 1 વર્ષ. 18 દિવસમાં 700 શ્લોકો ભણાવવા ધેટ ઇઝ ઇમ્પોસિબલ, શક્ય નથી. તો શું કરીશું? તો કે જે મુખ્ય જે વિચારધારા છે એના ઉપર આપણે કેન્દ્રિત કરીશું. અને એના મારો ઉદ્દેશ્ય એ છે કે તમને આગળ લઈ જવા છે. લેવલ 2, લેવલ 3, લેવલ 4 ભક્તિ શાસ્ત્રી. ઓકે, તો ગુરુ શિષ્ય પરંપરા. કોઈ વૃક્ષ ઉપર ફ્રૂટ તોડવા હોય તો એની 2 પદ્ધતિ છે. કોઈ એને પથ્થર મારે અને ફ્રૂટ નીચે પડે, ધૂળવાળું થાય, કાકરાવાળું થાય, ટોચા પડી જાય એની અંદર, એક તો આ પદ્ધતિ છે. બીજું તો કે આપણા માટે કોઈ એ વૃક્ષ ઉપર ચડે અને ત્યાંથી ફ્રૂટ તોડીને તમને ટોપલીમાં મૂકીને આપે, આ બીજો રસ્તો છે. બરાબર છે. એને કહેવાય ગુરુ શિષ્ય પરંપરા, કે ગુરુ છે એ પરંપરાની અંદર આવે અને આ રીતના પાકેલું ફળ આપણને તોડી અને આપણી ટોપલીમાં મૂકે. એ એકદમ ઇન્ટેક હોય છે, એમાં કોઈ મલિનતા હોતી નથી. એટલે ભગવાન પણ 4થા અધ્યાયમાં કહેશે કે મારું જ્ઞાન છે માત્ર પરંપરામાંથી લેવું જોઈએ. ભગવદ ગીતામાં ટોટલ 700 શ્લોકો છે, તમને બધાને ખબર છે, જેમાં કૃષ્ણજી 574 શ્લોક બોલે છે, અર્જુન 84 શ્લોક, સંજય 41 શ્લોક અને ધૃતરાષ્ટ્ર પેલો 1 શ્લોક છે એ ધૃતરાષ્ટ્ર બોલે છે. ભગવદ ગીતાની શરૂઆત છે ધૃતરાષ્ટ્રના બોલવાથી શરૂઆત થાય છે. 1 શ્લોક બોલે છે પણ આખી ભગવદ ગીતામાં એને કઈ સમજાતું નથી. આખી ભગવદ ગીતા પેલો શ્લોક એ બોલે છે પણ એને કઈ સમજાતું નથી. એ ધૃતરાષ્ટ્ર. બરાબર. હવે આખી ભગવદ ગીતાને 3 વિભાગમાં વહેંચવામાં આવશે. શરૂઆતના જે 6 અધ્યાય છે એને કર્મયોગના અધ્યાય કહેવાય છે. વચ્ચેના જે 6 અધ્યાય છે એને ભક્તિ યોગના અધ્યાય કહેવાય છે. અને છેલ્લે 6 અધ્યાય જ્ઞાન યોગ છે. ભક્તિ યોગ છે એ સેન્ટરમાં મૂકેલો છે. સેન્ડવિચ હોય ને, 2 બાજુ બ્રેડ હોય પણ માલ વચ્ચે ભરવાનો હોય. હા, ઓલું મોતી હોય ને, મોતી, બરાબર, આ રીતના છીપ હોય તો મોતી વચ્ચે હોય, 2 બાજુ એનું પ્રોટેક્શન હોય. બરાબર. સેમ વે ભક્તિ યોગ છે ને પ્રોટેક્ટેડ છે, વચ્ચે છે. આગળ કર્મયોગનું પ્રોટેક્શન, પાછળ જ્ઞાન યોગનું પ્રોટેક્શન. એટલે બહુ બધા પાર્ટિસિપન્ટ રજીસ્ટર કરાવે અને એમાંથી ક્લાસમાં આવે અને એમાંથી બહુ ઓછા પાર્ટિસિપન્ટ હોય છે કે જે આ ભક્તિ યોગના જે 6 ચેપ્ટર છે ને ત્યાં સુધી પહોંચી શકે છે. 9મો અધ્યાય પરમ ગુહ્ય જ્ઞાન, રાજવિદ્યા રાજગુહ્ય યોગ, ત્યાં સુધી પહોંચવા વાળા. 12મો અધ્યાય ભક્તિ યોગ, ત્યાં સુધી પહોંચવા વાળા પાર્ટિસિપન્ટ બહુ ઓછા. તમે જોજો આજની જે સંખ્યા છે અને આપણે 9મા અધ્યાયમાં જોઈશું પાર્ટિસિપન્ટની સંખ્યા બહુ ઓછી. બરાબર. કારણ કે આખી ભગવદ ગીતાનો સાર છે ને સિક્રેટ રાખેલો છે વચ્ચે, બહુ બધા તે સમજી શકતા નથી. એના માટે ધીરજ જોઈએ. બરાબર. તો ભગવદ ગીતાના મુખ્ય 5 વિષયો, આખી ભગવદ ગીતામાં તમને 5 વિષયો સમજાવવામાં આવશે. કે એક તો ભગવાન કોણ છે, ભગવાન એટલે શું, કોને વ્યાખ્યા આપેલી છે. પછી જીવ એટલે કે આપણે કોણ છીએ, જીવ એટલે કે આત્મા, જેના વિશે જ્ઞાન મળશે. પછી પ્રકૃતિ, જે તમે નેચર જોવો છો, પ્રકૃતિ એના વિશે શું ભગવાન કહે છે. અને કર્મ, કર્મ તમને બધાને ખબર છે, પાપ કર્મ, પુણ્ય કર્મ, આટલું તો આપને બેઝિક ખબર છે. પણ આના બીજા પ્રકાર પણ છે જે આપણે જોઈશું. અને છેલ્લે કાળ, કાળ એટલે સમય ને કાળ એટલે કાલ. મૃત્યુ સમય આવે ને એને પણ કાળ કહેવાય છે. તો આ 5 જે વિષયો, મુખ્ય વિષયોની આપણે 18 દિવસમાં ચર્ચા કરીશું. ભગવદ ગીતાને સમજો. 18 દિવસનો જે કોર્સ છે એમાં તમારું બધાનું સ્વાગત છે. તમને બધાને ખબર છે કે ભગવદ ગીતા નો કોર્સ ચાલુ થતા પહેલા શું કરીએ છીએ આપણે? મંગલાચરણ લેતા હોઈએ છીએ. બરાબર. જો કોઈ પણ યજ્ઞ થાય, કોઈ પણ શુભ કાર્ય થાય, એની પહેલા મંગળતાને આવકારીએ. લગ્ન થાય તો ગણેશજીનું સ્થાપન કરવામાં આવે કે નહીં પહેલા? તો એ જ રીતે આ જ્ઞાન યજ્ઞની શરૂઆત છે. આ જ્ઞાન યજ્ઞ છે. આ યજ્ઞ કરી રહ્યા છો આપણે. તમને ખ્યાલ આવશે આગળ કે આ શું થાય છે. રોજ 1-1 કલાક છે, શું છે, કોઈ સામાન્ય છે નહીં. શરૂઆત કરતા પહેલા મંગળતાને આવકારીએ. જો તમને શરૂઆતમાં મંગલાચરણના શબ્દોમાં કદાચ સમજ નહીં પડે કે શું કહે છે, શું અર્થ છે, પણ ચિંતા નહીં કરતા, ધીમે ધીમે બધું જ સમજાઈ જશે. હું મંગલાચરણ પણ તમને સમજાવીશ, શું કામ આ રીતના લેવાનું છે એ પણ તમને સમજાવીશ. ઓકે, તો 2 હાથ જોડી મારી સ્ક્રીનમાં છે, તમે મારી સાથે ત્યાં બેઠા બેઠા વાંચી શકો છો. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન
તસ્મે શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતા પદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગરજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષધાનુસુતે દેવી પ્રણમામિ હરિ પ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિતિ નામિને નમસ્તે સરસ્વતી દેવી ગૌરવાણી પ્રચારેણ નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશકારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ એવરીવન. તો સ્વાગત છે તમારું બધાનું. પહેલા થોડું ઓરિએન્ટેશન, થોડું ઇન્ટ્રોડક્શન અને થોડું આપણું બંધારણ બાંધતા પહેલા દિવસે આટલો સમય જાય સ્વાભાવિક છે, બરાબર. અને પહેલા અધ્યાયની અંદર બહુ ફિલોસોફી નથી, બહુ તત્વજ્ઞાન નથી. પહેલો અધ્યાય સમજવો બહુ ઈઝી છે, બરાબર. તો પહેલો અધ્યાયનો આપણે અલગ અલગ એના વિભાગ, જો આ સિસ્ટેમેટિક સ્ટડી છે એટલે આખા અધ્યાયને અલગ અલગ વિભાગમાં વહેંચવામાં આવતા હોય છે, બરાબર. તો 5 વિભાગમાં વહેંચ્યા છે. પહેલાની અંદર પહેલો વિભાગમાં ધૃતરાષ્ટ્ર પૂછપરછ કરશે, દુર્યોધનનો ભય, શંખ ફૂંકાવું, અર્જુનનું શું નિરીક્ષણ છે, અને સૌથી ઇમ્પોર્ટન્ટ છે અર્જુનજીના યુદ્ધ ના કરવાના કારણ, બરાબર. જેમાં તમારી સામે જો એક દ્રશ્ય છે અને 3 વ્યક્તિ છે. કોણ છે તમારે બોલવાનું છે અનમ્યુટ કરીને. આ વ્યક્તિ કોણ છે? આ મોટા દાઢી વાળા છે, ધૃતરાષ્ટ્ર. પછી આ વચ્ચે કોણ છે? અર્જુન. અને અહીંયા કોણ છે? દુર્યોધન. હવે એક જ યુદ્ધભૂમિ છે, સેમ દ્રશ્ય ચાલી રહ્યું છે. સામે સામે એક બાજુ 11 અક્ષોની સેના છે, એક બાજુ 7 અક્ષોની સેના છે. ધમાસાણ યુદ્ધ થવાનું છે. પણ આ ત્રણેય વ્યક્તિની મનસ્થિતિ જુદી જુદી છે. કોણ કહેશે ધૃતરાષ્ટ્ર શું વિચારી રહ્યા છે? બોલો, ધૃતરાષ્ટ્ર શું વિચારી રહ્યા છે? નિતેશ સોલંકીજી બોલો. ચલો, નિતેશ સોલંકીજી. આપણે પુત્ર મોહમાં છે. હા, એ અર્જુન યુદ્ધ ના કરે એવું વિચારે છે કે વિષાદ યુદ્ધ લાગી ગયો છે તો એક ને જ કરશે એવું એમના મનમાં ચાલી રહ્યું. હરી બોલ. ખૂબ સરસ, થેન્ક યુ. યસ, અર્જુનજી શું વિચારે છે? તુષાર કાસવાલાજી, તમે કહી શકશો અર્જુનજીના મનમાં શું ચાલે છે? અર્જુનજીના મનમાં એવો વિચાર ચાલે છે કે અત્યારે યુદ્ધ ભૂમિમાં તો આપણે ઉભા થઈ ગયા, પણ સામે બધા સંબંધીઓ જ છે, કાકા મામા દાદા. તો તેની સાથે યુદ્ધ કરવું જરૂરી છે કે યુદ્ધ છોડી અને સંન્યાસ લઈ લેવો જરૂરી છે? એ દ્વિધામાં છે. હરી બોલ, ખૂબ સરસ. તમે ભગવદ ગીતા વાંચેલી છે, બરાબર છે? વાંચેલી છે, ખબર પડી જાય. યસ. અને ત્રીજું પાત્ર છે દુર્યોધન. એના મનમાં શું ચાલે છે? દુર્યોધનના મનમાં તમે જ બોલી જાઓ. ચલો, તુષાર પ્રભુ. હાજી, હા, ઓકે. દુર્યોધન અત્યારે એવું વિચારી રહ્યો છે કે ભાઈ મારી પાસે બહુ મોટી સેના છે અને મારી પાસે જે યોદ્ધાઓ છે એ સામે પક્ષના યોદ્ધાઓ કરતા ઘણા બળવાન છે. એટલે મારે આ યુદ્ધ જીતવું મારા માટે બહુ આસાન વસ્તુ છે એમ. ખૂબ સરસ, ખૂબ સરસ, થેન્ક યુ. બીજા કોઈને કઈ એડ કરવું છે આની અંદર કે આગળ વધવું? મધુસૂદન ઠક્કરજી, તમારે કઈ કેવું છે? તમે અનમ્યુટ કર્યું છે. જી, દુર્યોધન ને બીજું એ ખાતરી હોય છે કે ભીષ્મ પિતામહ અને દ્રોણ જયારે દ્રૌપદીના ચીર ખેતા હતા ત્યારે પણ ચૂપ રહ્યા. એ મારા પક્ષે છે અને મારા પક્ષે હંમેશા રહેશે. હા, એક્ઝેક્ટલી. એને ખાતરી હતી કે ગમે તે થાય આ બે વ્યક્તિ મારી સાથે જ રહેવાના છે. યસ પ્રભુ, થેન્ક યુ, થેન્ક યુ. જી પ્રભુજી. યસ. તો પહેલા અધ્યાય નો સમજવું હોય તો આ 3 વ્યક્તિની મનસ્થિતિ સમજી લેવાની. ધૃતરાષ્ટ્ર શું વિચારે, અર્જુનજીના મનમાં શું ગડમથલ ચાલે, અને દુર્યોધન શું વિચારે. આટલા પહેલો અધ્યાય આપણો ફિનિશ, બરાબર છે?
તો સૌથી પહેલા આગળ વધીશું ધૃતરાષ્ટ્ર શું વિચારે છે, બરાબર ને. પહેલો શ્લોક, આખી ભગવદ ગીતામાં કેટલા શ્લોક છે? 700. એમાંથી ઇમ્પોર્ટન્ટ શ્લોક કેટલા છે? 108. 108 શ્લોકનું લિસ્ટ તમને આપવામાં આવશે કે 108 શ્લોકો જો તમે બરાબર સમજી જાવ ને તો તમે ભગવદ ગીતા ઓલમોસ્ટ સમજી જાવ છો અને તમે બીજાને રેફરન્સ સાથે એને તમે સમજાવી શકો છો. 108 શ્લોક તમને એનું લિસ્ટ આપવામાં આવશે. એમાંનો આ પહેલો શ્લોક છે. ધૃતરાષ્ટ્ર ઉવાચ ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવ. ધર્મક્ષેત્ર છે, કુરુક્ષેત્ર છે, સમવેતા યુત્સવ યુદ્ધની ઈચ્છાથી ભેગા થયેલા મામકા એટલે કે મારા, પાંડવા એટલે કે પાંડુના, કિમ કુર્વત સંજય, બરાબર શું કર્યું ભાઈ? મારા પુત્રો અને પાંડુના પુત્રો યુદ્ધમાં ભેગા થઈને શું કર્યું? યુદ્ધમાં ભેગા થાય તો યુદ્ધ જ કરવાના છે, પણ અહીંયા પ્રશ્ન પૂછવાનું કારણ એમને પુત્ર મોહ, આસક્તિ છે, અને બીજું એને ખબર છે કે ધર્મ ક્ષેત્ર છે. શું કામ એ ધર્મ ક્ષેત્ર છે? તો કે કુરુના મહાન રાજાએ એ જ જગ્યાએ ખૂબ જ ઘનઘોર તપ કર્યું. ભગવાન નારાયણ, ભગવાન કૃષ્ણની તપસ્યા કરી અને વરદાન મેળવેલું હતું. શું? તો કે આ જગ્યાએ કોઈ ધર્મનું કામ થશે ને પછી તપ થાય, યજ્ઞ થાય, દાન થાય, અથવા તો ધર્મ માટે યુદ્ધ થાય તો જે ધર્મની સાઈડ હશે ને એનો વિજય થશે. અને ધૃતરાષ્ટ્રને આ ખબર છે કે મારા પુત્રો કેવા છે? અધર્મીઓ છે. મારા પુત્રો છે અધર્મીઓ છે. દુર્યોધન કહે છે ને કે હું જાણું છું કે ધર્મ શું છે, હું જાણું છું અધર્મ શું છે, પણ છતાંય મારી મતિ ધર્મમાં લાગતી નથી. હું ધર્મ શું છે જાણું છું પણ મારી મતિ ધર્મમાં લાગતી નથી. શ્રીમદ ભાગવતમમાં આવે છે ને, બરાબર. એટલે ધૃતરાષ્ટ્રને પણ ખબર છે કે મારા પુત્રો અધર્મી છે અને આ જે સ્થાન છે ધર્મ ક્ષેત્ર છે, તીર્થ સ્થાન છે. એટલે પૂછી રહ્યા છે, સંજય તું જલ્દી કે મને શું થઈ રહ્યું છે? એક જાતની ચિંતા છે, પુત્ર મોહ છે, આસક્તિ છે, બરાબર ને. જો પુત્ર પ્રત્યે પ્રેમ હોવો એમાં કોઈ વાંધો નથી, હમણાં આપણે ચર્ચા કરીશું. દૂધ હોય ને, દૂધ એની અંદર સાકર નાખાય અને એને કહેવાય કે મિક્સ કરી જાય અને એને મીઠું બનાવી શકાય, બરાબર ને. બધાને પીરસી શકાય, દૂધ પાક બનાવીને આપી શકાય. પણ અહીંયા શું કરી રહ્યા છે? તો કે દૂધમાં લીંબુ નીચોવાનું કામ કરે છે. કોણ? ધૃતરાષ્ટ્ર. અને જુદું પાડે છે. કઈ રીતના? તો કે પેલા શ્લોકમાં આપણને ખબર પડે કે મામકા પાંડવા કે છે. હકીકતે ધૃતરાષ્ટ્ર કાર્યકારી રાજા હતા ને, તો એના જે વાક્ય એવું હોવું જોઈએ કે યુદ્ધ ભૂમિમાં શું ચાલે છે, બરાબર, મારે જાણવું છે. પણ આ એવું નથી પૂછતો. એ પૂછે છે શું? કે મારા પુત્રો અને પાંડુના પુત્રો બેને અલગ કરી દીધા. પાંડુ પોતાનો જ ભાઈ, સગો ભાઈ નું મૃત્યુ થાય અને એના બાળકો એના જ આશરે, એના જ રક્ષણ હેઠળ રહેતા હોય, બરાબર, તો એને પોતાના બાળકોની જેમ જ એને રક્ષણ આપવું જોઈએ, મોટા કરવા એની જવાબદારી હતી ને. પણ પુત્ર મોહ અને આસક્તિના કારણે એની જવાબદારીમાંથી એ નીકળી જાય છે. અને અહીંયા એ પાર્શિયાલિટી કરે છે. શું કરે છે? રાજા હંમેશા ઇમ્પાર્શિયલ હોવો જોઈએ. રાજાના જે નિર્ણય છે એ હંમેશા કેવા હોવા જોઈએ? ઇમ્પાર્શિયલ હોવા જોઈએ, બરાબર. પણ અહીંયા ધૃતરાષ્ટ્ર છે કોમન મેન ને રિપ્રેઝન્ટ કરે છે. આપણે કહીએ ને મારું મારું મારું, આ મારું છે ને આ તારું છે, આ તો અમારા વાળા છે, આ તમારા વાળા છે. આપણે નથી કહેતા? આપણે આપણા વાળા બનાવી દીધા છે ને અલગ અલગ અલગ. હું આ કાસ્ટ નો છું, હું આ ગામનો છું, હું હિન્દુ છું, હું આ છું. તો શું છે એ? મામકા પાંડવાસ છે. આખી ભગવદ ગીતાની શરૂઆત છે ધૃતરાષ્ટ્રના પહેલા શ્લોકથી ચાલુ થાય, પણ ધૃતરાષ્ટ્ર છે ભગવદ ગીતામાંથી કાંઈ સમજી શકતો નથી. હવે યુદ્ધ ભૂમિને કેવી રીતના જોઈ રહ્યો છે આપણે આની ચર્ચા કરી, તમે બધાએ મને વાત કરી, બરાબર ને. તો એની જે માનસિકતા છે કેવી છે? તો કે એને શંકા છે. કુરુક્ષેત્ર છે સાથે સાથે ધર્મ ક્ષેત્ર છે, ત્યાં તકલીફ છે કે ધર્મ ક્ષેત્ર છે એટલે મારા પુત્રો અધર્મી છે અને કઈ રીતના જીતશે આપણી સેના, અને એનો ભય છે. હવે ભય ક્યારે લાગે? કે તમને ખોટી આસક્તિ હોય ને ત્યારે ભય લાગે તમને. અને બીજું, તમે અધર્મી હોય ને ત્યારે તમને જરૂરથી ભય લાગે. એટલે અત્યારે ભયભીત છે. એને ખબર છે કે અમે ભેદભાવ કર્યો છે અત્યાર સુધી. દુર્યોધને ભીમને ઝેર આપી દીધું, બરાબર. એને ખબર હતી વાણાવરતનો જે અગ્નિકાંડ થયો, ધૃતરાષ્ટ્રને બધી ખબર હતી, પણ બધી વસ્તુમાં એને સાથ સહકાર ત્યારે આપેલો છે, પ્રોત્સાહન આપેલું છે. એટલે અત્યારે એને ભય લાગે છે, બરાબર. અને બીજું પક્ષપાતી વલણ, હું અને મારું, બસ મારું મારું અને મારું, આ માનસિકતા જે છે
ટોટલ ભૌતિક એટલે મટીરિયલિસ્ટિક, કોઈ આમાં આત્માની ઉન્નતિ વિશેનો કોઈ જ વિચાર નથી, કોઈ કર્મના બંધન વિશેનો કોઈ જ વિચાર નથી. ટોટલ મટીરિયલિસ્ટિક વિચાર છે ધૃતરાષ્ટ્રના, જે અત્યારે આપણા બધાના છે. બરાબર. તો આસક્તિ અને સ્નેહ તમે ચેટ બોક્સમાં લખી શકો કે એમાં શું બેમાં ફેર છે, આસક્તિ અને સ્નેહ. હું મારી રીતે સમજાવવાની કોશિશ કરું, તમે તમારી રીતના શું સમજો છો ચેટ બોક્સમાં ટાઈપ કરજો. તો આસક્તિ અને સ્નેહ, પોતાના પુત્ર પ્રત્યે સ્નેહ હોય, પ્રેમ હોય, એ સ્વાભાવિક છે. પણ આસક્તિનો મતલબ શું થાય? આસક્તિ એવી વસ્તુ છે કે ગમે તે કરે ને એમાં સાથ આપવાનો. મારો દીકરો છે, જે કરે તે ચાલે. ખોટા રસ્તે જાય તો એમાં પણ એને આપણે પ્રોત્સાહન આપીએ ખોટી રીતે, અથવા તો આપણે એના વશીભૂત થઈ જઈએ. ભાઈ એ જે કઈ કે ખોટું લાગી જશે તો. જો પ્રેમ હોય ને, પ્રેમ એમાં કડવા શબ્દ પણ કહેવામાં આવે. આપણા પપ્પા હોય, આપણા ખોટા રસ્તે જતા હોઈએ, ખોટું આપણે સંગમાં જતા હોય, નાના હોય, બરાબર, તો પપ્પા આપણે ખીજાય અને મારી પણ શકે નહીં, આની સાથે નહીં જવાનું, વ્યસનો નહીં કરવાના, આવા માણસો સાથે ઉઠક બેઠક નહીં કરવાની. એને પ્રેમ કહેવાય છે, સ્નેહ કહેવાય છે. ધૃતરાષ્ટ્રના પુત્રો પ્રત્યે સ્નેહ હોય, પ્રેમ હોય, એમાં ખોટું નથી. પણ અહીંયા આસક્તિ છે. બધા ખોટા કામ કરે છે છતાં પણ એને સાથે સાથે પ્રોત્સાહન આપે છે. અને આસક્તિ છે એ એના પતનનું કારણ બનવાનું છે. બરાબર. તો આપણા બધા મનની સરખામણી, બરાબર, આપણે હમણાં ચર્ચા કરી, બરાબર, આપણું બધું મન પણ અત્યારે એ જ ચાલી રહ્યું છે. તો અસંતોષ જ્યાં હોય ને ત્યાં અધર્મ છે ને એ પગ પેસારો હંમેશા કરી દે. બરાબર. અહીંયા સતત અસંતોષ છે કે નહીં? ધૃતરાષ્ટ્રને પહેલેથી રાજા બનવું છે. હકીકતે નિયમ પ્રમાણે કોઈ અંધ હોય ને, આંધળો વ્યક્તિ રાજા ના બની શકે. આંધળાને રાજ્ય આપીને કઈ રીતના મેનેજ કરવાનું? શાસ્ત્રના નિયમ પ્રમાણે જે શક્ય નથી, છતાં પણ એને રાજા બનવું છે. પાંડુ જે છે, પાંડુ રાજા છે, એનું મૃત્યુ થઈ જાય છે, કોઈ કાર્યકારી રાજા બનાવવામાં આવે છે, તો પછી એને પાંડુના પુત્ર યુધિષ્ઠિર મહારાજ છે એમને રાજા બનાવવા જોઈતા હતા, નથી બનાવતા. બરાબર. કારણ કે આંખથી પણ આંધળા અને જ્ઞાનથી પણ આંધળા. પોતાનો પુત્ર દુર્યોધન છે, વિદુરજી સંત પુરુષ, બરાબર, એમના ભાઈ છે વિદુરજી, કે છે જન્મ થાય ને, બરાબર, દુર્યોધનનો, ત્યારે જ કહી દે છે કે આને નાખી આવો, આને ગામની બહાર ફેંકી દો, કારણ કે આ સૌથી મોટું પાપ છે. પણ પુત્ર મોહ, પુત્ર આસક્તિની અંદર એમને પ્રોત્સાહન જ આપે છે. બરાબર. તો આગળ ત્રીજા શ્લોકની અંદર આગળ વધીએ. શું કે છે? પશ્યતામ પાંડુ પુત્રાણામ આચાર્યમ મહતિં ચમું યુધામ દ્રુપદ પુત્રેણ તવ શિષ્યેણ ધીમતા. સંજય છે એ ધૃતરાષ્ટ્રને કહે છે અને આ બોલી રહ્યા છે દુર્યોધન. બરાબર. તો હવે હે મારા ગુરુ, શું કે છે ત્રીજા શ્લોકની અંદર? હે મારા ગુરુ, જુઓ, પાંડુના પુત્રોની મોટી સેના તમારા બુદ્ધિશાળી શિષ્ય દ્રુપદના પુત્ર દ્વારા આટલી કુશળતાપૂર્વક ગોઠવવામાં આવી છે. હવે અહીંયા એક શબ્દ છે દ્રુપદ પુત્રેણ. કોણ છે દ્રુપદના પુત્રનું નામ? શું છે? હરે કૃષ્ણ. તો અહીંયા લખી શકે ને દુષ્ટધુમ, ડાયરેક્ટ કેમ ભાઈ ના બોલ્યો એ દુર્યોધન? એના ગુરુને એમ કે છે દ્રુપદ પુત્રેણ. હકીકતે એના ગુરુ પાસે તો જાય છે ભયના કારણે, કારણ કે દુર્યોધનને થોડોક ડર લાગી જાય છે. એને એવું હતું કે ભાઈ યુદ્ધને ફિનિશ કરવું એ તો કેવાય ચૂટકીમાં હું ફિનિશ કરી નાખીશ. શું કામ? તો કે મારા પપ્પા છે કાર્યકારી રાજા છે, તો બધા રાજાનો સપોર્ટ મને મળશે, સામે 5 પાંડવોને કોઈ સપોર્ટ કરશે નહીં. પણ જ્યારે યુદ્ધ ભૂમિ ઉપર આવે ત્યારે ખબર પડે કે સામે 7 અક્ષો એની સેના છે. આટલી બધી સેના આની પાસે ક્યાંથી આવી ગઈ? રાજા હોય એને, જે કોઈ સત્તાધારી પક્ષ હોય એને સપોર્ટ મળે ને, સત્તામાં નથી એને સપોર્ટ એટલો ના મળે. એટલે ડરી જાય છે, ગુરુ પાસે જાય છે. ગુરુ પાસે જઈને આશીર્વાદ લેવા જોઈએ, એની જગ્યાએ ગુરુને મેણું મારે છે કે દ્રુપદ પુત્રેણ. હકીકત આની પાછળ એક બહુ મોટી સ્ટોરી છે, પણ હું તમને શોર્ટમાં કહેવાની કોશિશ કરું છું. તો દ્રુપદ પુત્રેણ એમ એટલે દ્રુપદના જે પુત્ર છે એમનું નામ છે દુષ્ટધુમ. બરાબર. અને ગુરુ દ્રોણ, આમના જે ગુરુનું નામ છે ગુરુ દ્રોણ. એ બંને જ્યારે કોલેજ કાળમાં આપણે કહીએ તો ગુરુકુળમાં જ્યારે બંને ભણતા હતા ને, ખૂબ સારા મિત્ર દ્રુપદ અને ગુરુ દ્રોણ. આજે થોડુંક લગભગ 15 મિનિટ વધારે ચાલશે, કારણ કે ઓરિએન્ટેશન ને એવું આપણે ઇન્ટ્રોડક્શન ને એવું લીધું ને, તો લગભગ 9:15 ની આસપાસ ક્લાસ ફિનિશ થઈ જવો જોઈએ. હું પ્રયત્ન કરી રહ્યો છું. થેન્ક યુ. તો એની ભૂલ દેખાડે છે. શું દેખાડે છે?
આપણે વાત કરતા હતા કે ગુરુ દ્રોણ ને દ્રુપદ બે કોલેજ કાળમાં ભણતા હતા, તો દ્રુપદ છે એ ખૂબ જ ગાઢ મિત્રતા હોય છે દ્રોણ સાથે. દ્રોણ છે બ્રાહ્મણ છે અને દ્રુપદ છે એ રાજકુમાર હતા, અને કે છે કે તે મારી હેલ્પ કરી છે ને તો જ્યારે હું અહીંથી બહાર નીકળીશ ને પછી અડધું રાજ્ય તને આપીશ. કોને કે છે? ગુરુ દ્રોણને. અને બેનું એજ્યુકેશન પૂરું થાય તો ગુરુ દ્રોણની પરિસ્થિતિ એટલી બધી ખરાબ હોય, કારણ કે બ્રાહ્મણો બહુ ધન સંપત્તિને એકઠી કરવી ને લોભ કરવો ને એવી વૃત્તિ એ સમયે નહોતી. તો એનું શું ભાઈ, બીજાને વેદાધ્યયન કરવું ને જે દીક્ષા એમાંથી આવતું હોય બરાબર, એમાં એનું ગુજરાન ચાલે બરાબર. હવે એક સમય એવું થાય છે કે એમના પુત્ર અશ્વત્થામા, ગુરુ દ્રોણના પુત્ર અશ્વત્થામા, એને લોટનું પાણી પીવડાવવામાં આવે, કોઈ પીવડાવે છે. અને આ જોઈ અને ગુરુ દ્રોણને ખૂબ દુઃખ થાય છે કે હું આમને દૂધ પણ નથી પીવડાવી શકતો. ખૂબ જ દુઃખી થાય છે. પણ એને યાદ આવે છે, ચલ હવે મારો મિત્ર મને કહેતો હતો, કોણ? તો કે દ્રુપદ, એની પાસે જવું છે. દ્રુપદ પાસે જાય છે. દ્રુપદ પાસે જાય છે. હવે કે એને ડિમાન્ડ હતી એક ગાયની, કે ગાય મળી જાય તો એનું દૂધથી મારા બાળકનું પોષણ કરી શકું. પણ ત્યાં જઈને કે છે દ્રુપદને કે ભાઈ હું તારો મિત્ર છું અને મારી આવી યાચના છે. ત્યારે દ્રુપદ છે તો રાજા બની ગયા હોય છે બરાબર, અને અહંકારનો પારો ચડેલો, ઘમંડનો પારો ચડેલો. શું કે છે કે ભાઈ મિત્રતા તો સમાન લેવલના માણસો હોય ને એમાં થાય. તારું મારું લેવલ તો તું જો ભાઈ, હું રાજકુમાર, હું રાજા છું અને તું એક સામાન્ય ભિખારી બ્રાહ્મણ છું, અને તું એમ કે છો કે હું તારો મિત્ર છું. જવા દે ભાઈ, જવા દે. આમ કરીને અપમાન કરે છે ગુરુ દ્રોણનું. અને ગુરુ દ્રોણ છે ખૂબ જ ગુસ્સે થાય છે. એને થાય છે કે નહીં, આનું ઘમંડ મારે તોડવો પડશે. પછી એ જાય છે, ભીષ્મદેવને એપ્રોચ કરે છે અને એમને કહે છે કે તમારા બધા બાળકો છે, કૌરવો પાંડવો બધાને કે હું શિક્ષણ આપીશ. પણ મૂળ હેતુ શું છે? તો કે શિક્ષણ આપીને છેલ્લે દીક્ષામાં શું માંગવાનું છે? તો કે દ્રુપદને લઈ આવો બરાબર. એટલે બધાનું શિક્ષણ પૂરું થાય છે. કૌરવોને કહે છે કે દ્રુપદને લઈ આવો. પેલા બધા કૌરવો જાય છે બરાબર, અને દ્રુપદ એ શક્તિશાળી રાજા હતો ને બરાબર, તો બધાને બંદી બનાવી લે છે. બધા માર ખાય છે કૌરવો. પછી પાંડવોને મોકલે છે. અર્જુનજી જાય છે અને બધાને કૌરવોને તો છોડાવે છે ને દ્રુપદને બંદી બનાવીને લાવે છે. કોની પાસે? ગુરુ દ્રોણ પાસે. ગુરુ દ્રોણ પાસે લાવે છે. ગુરુ દ્રોણ એમ કે છે કે ભાઈ જવા દે, તને માફ કરી દીધો, ક્ષમા. હવે કોઈ ક્ષત્રિયને બંદી બનાવીને ક્ષમા આપી દેવી એટલે એના કરતા ગળું કાપી નાખવું વધારે યોગ્ય છે ક્ષત્રિય માટે. એટલે દ્રુપદનું લોહી ઉકળે છે કે નહીં, આવું કેમ કર્યું? હવે કે હું દેખાડી દઈશ, આનો બદલો હું લઈશ. ત્યારે એને પુત્ર હતો નહીં, યજ્ઞ કરે છે. યજ્ઞમાંથી પુત્ર અને પુત્રી પ્રાપ્ત થાય. શું છે બેયનું નામ? પુત્ર અને પુત્રીનું યજ્ઞમાંથી પ્રાપ્ત થાય. માતા દ્રૌપદી અને ધૃષ્ટદ્યુમ્ન બંને યજ્ઞમાંથી બહાર આવે છે. હવે ધૃષ્ટદ્યુમ્નનો જન્મ શેના માટે થયો છે? ગુરુ દ્રોણનો વધ કરવા માટે. અને એ ધૃષ્ટદ્યુમ્નને જ્ઞાન કોણ આપે છે શસ્ત્ર વિદ્યાનું? ગુરુ દ્રોણ પોતે. એટલા માટે અહીંયા દુર્યોધન કહે છે કે જોવો આ તમારો બુદ્ધિશાળી શિષ્ય. કોણ? તો કે દ્રુપદ પુત્રેણ, તમારી સામે ઉભો છે સરસ મજાની વ્યૂહરચના કરીને. ઇનડાયરેક્ટલી એમ કે છે કે તમારો શિષ્ય છે ને બુદ્ધિશાળી છે, તમે મૂર્ખ છો બરાબર ને. એટલે આ શ્લોકની અંદર ગુરુને મેણું મારે છે. એટલે આ કહેવાય આસુરી વૃત્તિના માણસો હોય ને એને ખબર જ ના પડે કોનું માન કરવાનું છે બરાબર, સન્માન કરવું જોઈએ, એને બુદ્ધિ નથી હોતી બરાબર. અને એમાં દુર્યોધન છે ને કમ્પ્લીટ રાજકીય માણસ, કમ્પ્લીટ પોલિટિશિયન માણસ, ડિપ્લોમેટિક સ્વભાવ. તો તમે જોશો ને તો આપણે ત્રીજા શ્લોકમાં જોયું બરાબર કે મેળું મારે છે દ્રુપદ પુત્રને કહીને. એનું પાછળ કહેવાનું કારણ શું છે ખબર છે? કે ભાઈ તમે ત્યારે તો બરાબર છે ધૃષ્ટદ્યુમ્નને આ બધું જ્ઞાન આપ્યું અને તમારો સોફ્ટ કોર્નર બતાવ્યું, પણ હવે ભૂલી જાજો. હવે સામે 5 પાંડવો છે, મને ખબર છે કે તમને અર્જુને બહુ પ્રિય છે. હવે ત્યારે જે તમે કોમળતા દાખવી છે ને ધૃષ્ટદ્યુમ્ન પ્રત્યે, એ અહીંયા કોમળતા છોડી દેજો, અહીંયા યુદ્ધ કરજો અને બધાને મારી નાખજો. પછી 4 થી લઈને 6 શ્લોકમાં તમે જોશો તો બધા મહાનાયકોનો ઉલ્લેખ કરે છે. કોણ? દુર્યોધન બરાબર. અને શું કામ કે છે? તો કે તમે યુદ્ધને ગંભીરતાથી લ્યો. ભીમ અને અર્જુનનું નામ લે છે. તમે લેવલ 2 માં આવશો ને તો લેવલ 2 માં એક શ્લોક ડિટેલમાં આવશે. ત્યારે તમને ખબર પડશે કે દુર્યોધન સૌથી પહેલા ભીમનું જ શું કામ નામ લે છે, શું કામ બીજું નામ અર્જુનનું જ લીધું. આ બધી ડિટેલમાં આપણે ચર્ચા કરીશું બરાબર છે. પછી હવે 1.7 માં જઈશો ને તમે 7મા શ્લોકમાં, ત્યાં દ્વિજો ઉત્તમ કરીને
સંબોધન કરે છે દુર્યોધન કોનું? એના ગુરુનું. અરે હમણાં તો મોડું બરાબર મેણું મારી દીધું, ઇન્સલ્ટ કરી નાખ્યું, અપમાન કરી નાખ્યું, અને હવે કે છે હે બ્રાહ્મણ શ્રેષ્ઠ. તમે જોયું આનો સ્વભાવ તમે જોયો દુર્યોધનનો? હવે પાછું વાળી લેવું છે કે હવે કદાચ જો ગુરુદ્રોણને ખોટું લાગી જાય ને ગુરુદ્રોણ એમ કે ભાઈ તમે યુદ્ધ લડી લો, આપણે કઈ યુદ્ધ કરવું નથી, એટલે હવે કે પાછું વાળી લઈએ, કે છે બ્રાહ્મણ શ્રેષ્ઠ. 8મા શ્લોકની અંદર તમે જોશો તો સૌથી પહેલા એ ગુરુદ્રોણનું નામ લે છે. હકીકતે પેલું નામ ભીષ્મનું આવવું જોઈએ, કારણ કે સૌથી મહાન યોદ્ધા હોય ને એ સમયે કૌરવોની અંદર તો એ પક્ષમાં ભીષ્મદેવ હતા, પણ એનું નામ નથી લીધું. શું કામ? તો કે એક તો ઇન્સલ્ટ કરી નાખ્યું છે ગુરુદ્રોણનું, અને બીજું એ જાણે છે કે બ્રાહ્મણનું નામ પેલા લેવું જોઈએ. એ એક સ્વીકાર્ય શિષ્ટાચાર પણ છે કે ગુરુદ્રોણ પેલા અને ભીષ્મદેવ ક્ષત્રિય પછી. અને પછી તમે જુઓ ને તો કૃપાચાર્યનું નામ લે છે, જે દ્રોણાચાર્યના શાળા છે. પછી અશ્વત્થામા જે દ્રોણાચાર્યના પુત્ર છે, આ બધાનું નામ લે છે. એટલે ઇનડાયરેક્ટલી દ્રોણાચાર્યને કહેવા માંગે છે કે તમારા જે ફેમિલી મેમ્બર છે ને એ બધા મારી સાથે છે. કૃપાચાર્ય છે, અશ્વત્થામા છે, તો તમે ખંતપૂર્વક યુદ્ધ કરો, એ બરાબર તમારા ફેમિલી મેમ્બર માટે તમે યુદ્ધ કરો, અને તમે બિલકુલ સોફ્ટ કોર્નર સામેવાળાને બતાવતા નહીં. આગળ કે છે 8મા શ્લોકમાં વિકર્ણનું નામ લે છે. વિકર્ણ તમને ખબર છે દુર્યોધનનો નાનો ભાઈ. એ એકમાત્ર મહારથી એવો છે કે જયારે દ્રૌપદીજીનું વસ્ત્ર હરણ થતું હતું ને ત્યારે આ એક ભાઈ ઉભા થયા હતા કૌરવોમાંથી, અને કીધું હતું ભાઈ રેવા દે, ભાભી છે આપણી માં કહેવાય, અને એની સાથે આવું વર્તન આપણાથી ન થાય. પણ ત્યારે દુર્યોધન કહે છે કે નહીં, બેસી જા તું, બરાબર. એટલે અત્યારે વિકર્ણનું પણ એ નામ લે છે, સંબોધન કરે. જો દુર્યોધન જેટલા નામ લે છે ને એની પાછળનું કારણ છે. કોઈનું નામ એમને લેવામાં નથી આવ્યું. વિકર્ણનું નામ લે છે અને ખબર હતી કે વિકર્ણ છે ને ત્યારે સોફ્ટ કોર્નર બતાવ્યું હતું પાંડવો પ્રત્યે, સહાનુભૂતિ બતાવી હતી. અત્યારે કદાચ આનું નામ નહીં લઉં તો કદાચ આ પાંડવો બાજુ જતો રહે, એટલે એને હાઇલાઇટ કરે છે વિકર્ણ, બરાબર. અને પછી બીજા બધાને એમ થાય કે બધાનું નામ લીધું અને અમારું નામ ના લીધું, બીજા બધા યોદ્ધાઓને. બીજા બધા યોદ્ધાઓનું પણ નામ લે છે, અને એ બધાને તમે આગળ વાંચશો તો આવશે કે તમે ભીષ્મદેવની સહાયતા કરજો. જે ભીષ્મ છે, ઈચ્છા મૃત્યુનું જેને વરદાન છે, એને સામાન્ય યોદ્ધાઓના રક્ષણની જરૂર પડે નહીં, પણ છતાં એમ કે છે કે તમે ભીષ્મદેવની સહાયતા કરજો. વૃદ્ધ થઈ ગયા છે, કદાચ એક સાઈડમાં એનું યુદ્ધ કરવામાં ધ્યાન, પાછળથી કોઈ એટેક કરે તેને ખબર ના પડે, બરાબર. તો ઓલા બધાને એમ થાય કે નહીં અમારું નામે લઈ લીધું, ભાઈ અમે યુદ્ધ કરવા આવ્યા છીએ ને અમારું નામ લઈ લીધું. તો આ રીતના તમે એનો જે સ્વભાવ જોવો ને દુર્યોધનનો, ટોટલ ડિપ્લોમેટિક, બધાને સાચવી લે, બધાને યુદ્ધ કરવા માટે કહેવાય ને કરી લે, બરાબર. હવે આપણને એમ થાય કે જે પાપ કર્મ કરનારું હોય એને મારી શકાય. તમને શું લાગે, શાસ્ત્રમાં રેફરન્સ છે આવી રીતના કોઈને મારી નાખવા જોઈએ, વધ કરવો જોઈએ? શું લાગે તમને? બરાબર, વધ કરી શકાય, મારી શકાય, અથવા કોને કોને મારી શકાય? કોને ખબર છે કોનો કોનો વધ કરી શકાય શાસ્ત્ર મુજબ? 6 આતતાઈઓનો વધ થઈ શકે શાસ્ત્ર મુજબ. કયા કયા? કોને કોને મારી શકાય? ઘેર આપનાર, જમીન પચાવી લેનાર, પર સ્ત્રીનું હરણ કરનાર, પછી ઘરમાં આગ લગાડનાર. તમારી સામે છે, શાસ્ત્રોના રેફરન્સ છે કે જે ઝેર આપનાર હોય એને મારી શકાય, આગ લગાડનાર હોય એને મારી શકાય, ઘાતક હથિયારોથી કોઈ હુમલો કરે તો એને જો આપણે પણ ડિફેન્સમાં આપણે જઈએ કે નહીં. તમારી સામે કોઈ તલવાર લઈને આવી જાય, અત્યારે તમારી બાજુમાં ધોકો પડ્યો હોય તો તમે ધોકો ઉપાડી લો કે નહીં? તમે પણ પ્રયત્ન કરો કે નહીં સેલ્ફ ડિફેન્સમાં? શાસ્ત્રમાં લખ્યું છે ને, બરાબર, કે ભાઈ ચોર હોય તમારી ઘરે, રાત્રે ચોર આવે છે અને તમારી સામે કઈ ચોરી થતી હોય તો એ સમયે તમે પોલીસને ફોન કરો કે પેલા તમે ડિફેન્સ કરવાની કોશિશ કરો? ઘરમાં પેલા ધોકો પડ્યો, પેલા આપણે ધોકો જ ગોતીએ ને, બરાબર. શાસ્ત્રમાં લખ્યું છે બીજાની જમીન ઉપર કબજો કરનાર, પત્નીનું અપહરણ કરનાર, બરાબર ને, પર સ્ત્રીનું અપમાન કરનાર. તમારી સાથે તમારી પત્ની હોય, માતાજી હોય, અને એને કોઈ હેરાન કરે, અપમાન કરે, અપહરણ કરે તો તમે પ્રયત્ન કરો કે ને ડિફેન્સ કરવાનું, મારવાનું, બરાબર ને. શાસ્ત્રમાં લખ્યું છે કે આવા જે 6 વ્યક્તિઓ હોય ને એને મારી શકાય છે. એટલે હું તમને એવું નથી કેતો કે આપણે કાયદાની બહાર જઈ અને આ બધા કામ કરવાના છે, બરાબર. આ તો શાસ્ત્રનો રેફરન્સ છે, પણ આપણે બધા અત્યારે ભૌતિક જગતમાં છીએ, કાયદાના બંધનમાં છીએ. જરૂરથી આપણે કાયદાકીય પ્રોસેસથી આગળ ચાલવું જોઈએ. પણ આપણે સેલ્ફ ડિફેન્સમાં તો કરીએ જ છીએ, છતાંય
અને સેલ્ફ ડિફેન્સની અનુમતિ કોર્ટ પણ આપે છે, તમને ખબર છે. તો આ બધું કામ આ જે કૌરવે કરેલું, ઝેર આપવામાં તમને ખબર છે દુર્યોધને ભીમને ઝેર આપેલું, આગ લગાડનાર તો વાણાવ્રતનો જે અગ્નિકાંડ તમને ખબર છે ને, બધાને લાક્ષાગૃહમાં ઇવન કુંતી માતા સાથે હોય બધાને બાળી નાખવાની યોજના બનાવે છે, હથિયારોથી હુમલો વારંવાર કરે છે, બરાબર. પછી ચોર શકુની છે, તમને ખબર છે ને, દ્યુત કીડામાં બધું જૂટવી લે છે, જમીન ઉપર કબજો, ઇન્દ્રપ્રસ્થ ઉપર કબજો જમાવી લે છે, અને પત્નીનું અપહરણ અથવા તો અપમાન. તો આ બધા મરવાને યોગ્ય છે, ભગવાન બહુ ક્લિયરલી કહે છે. હવે અહીંયા સુધી આપણે જોયું કે ધૃતરાષ્ટ્રની મનસ્થિતિ શું છે અને દુર્યોધનની મનસ્થિતિ શું છે. બે વ્યક્તિની મનસ્થિતિને આપણે ચર્ચા કરી. હવે ત્રીજા વ્યક્તિ બાકી રહે છે, અર્જુનજી છે, બરાબર. હવે આપણે અર્જુનજીની મનસ્થિતિ જાણી લઈએ એટલે પહેલો અધ્યાય આપણો એકદમ ક્લિયર થઈ જશે. હવે તમે 19મા શ્લોકમાં જોશો તો કે અલગ અલગ શંખના ફૂંકાવાથી ખળભળાટ મચી ગયો. 15 અને 16મા શ્લોકમાં તમે વાંચશો તેમાં ભગવાનના શંખના નામ આવે, પાંડવોના શંખના નામ આવે. સામેવાળા જયારે શંખ ફૂકે છે એના શંખના નામ નથી, કારણ કે ભગવાનના જે શંખ છે દિવ્ય છે. 5 જન્ય ઋષિકેશો દેવદત્તમ ધનંજય પૌંડ્રમ દદ્મો મહાશંખમ ભીમ કર્માવૃકોદર, 15મો શ્લોક, બરાબર. તો આવી રીતના જયારે શંખ ફૂંકાય ને ખળભળાટ મચી જાય અને આકાશ અને પૃથ્વી ઉપર કંપન થાય છે અને ધૃતરાષ્ટ્રના પુત્રોના હૃદયને વિખેરી નાખે છે. દિવ્ય શંખ જયારે ફૂંકાય ને, અધર્મીઓ હોય ને, અધર્મીઓ એને તકલીફ પડે, બરાબર. જે ખરેખર ધર્મની સાઈડ છે એને તકલીફ ના પડે. અત્યારે પણ આપણે જોવામાં આવે છે આ વસ્તુ, બરાબર. તો હવે આ બધા પાંડવો એના યુદ્ધ જીતવાના પેલા અધ્યાયની અંદર 9 કારણો આપેલા છે. કોને આવડે છે 9 કારણો? એક પછી એક બોલી જાવ, ચલો. 9 કારણની આપણે ચર્ચા થાય છે લેવલ 2 માં ડિટેલમાં. તો કયા 9 કારણ છે જેના કારણે પાંડવો છે યુદ્ધ જીતી ગયા અને કૌરવો યુદ્ધ હારી ગયા? કયા કયા? તમે ચેટ બોક્સમાં પણ લખી શકો છો અથવા અનમ્યુટ કરીને બોલી શકો છો. કોણ કહેશે? અલ્પા માતાજી તમે બોલશો? અલ્પા વિક્રમ ગોર માતાજી, મધુસૂદન ઠક્કરજી બોલો, ચલો. કયા કયા કારણ છે? પેલું તો ધર્મ પાંડવોની સાઈડમાં હતો, બરાબર. પછી બીજું અધર્મ ધૃતરાષ્ટ્રજી આતર્યો છે, એટલે કૌરવોના પક્ષે અધર્મ છે. ઓકે. પછી આપણા ધ્વજ ઉપર હા સારથી સોરી એ જે ધ્વજ ઉપર હનુમાનજી બિરાજમાન છે રથ ઉપર, બરાબર છે, ખૂબ સરસ. પછી અને સારથી, હા, આપણા જીવનના સારથી, આખી દુનિયાના સારથી એ અર્જુનના રથને સારથી પણ કરે છે. વાહ વાહ, ખૂબ સરસ. તમારું નામ જ મધુસૂદનજી છે. હરિવંશ. જી પ્રભુજી, ખૂબ સરસ. આપના જેવા ટીચરોની કૃપા છે. ખૂબ સરસ. તો જોઈએ, ખરેખર પેલા અધ્યાયમાં 9 કારણ તમે અલગ તારવી શકશો જો આ સિસ્ટમેટિક સ્ટડી છે ભગવદ ગીતાનું. તમે આ રીતના ભગવદ ગીતાને ક્યારેય નહીં વાંચ્યું, હું ગેરંટી આપું છું. તમે જો ISKCON નો આ રીતના કોર્સ ના કર્યો હોય તો તમે આ રીતના ભગવદ ગીતાને ક્યારેય સમજવાની કોશિશ નહીં કરી હોય, તમને કોઈએ સમજાવી પણ નહીં હોય, મારી ગેરંટી છે. લેવલ 1 નું જે સ્ટડી છે, આવો કોર્સ છે બીજા ક્યાંય ચાલતો નથી. તો તમે જોવો કે 9 કારણમાં સૌથી પહેલું કારણ ધર્મક્ષેત્ર છે. ધર્મક્ષેત્ર હતું તો અધર્મીઓ ડિફીટ થવાના જ છે, ગેરંટી છે. બીજું કારણ દિવ્ય રથ છે. અર્જુન પાસે જે રથ હતો એ કોને આપેલો હતો? દિવ્ય રથ કોને આપેલો? અગ્નિદેવે આપેલો હતો અને વરદાન આપેલું હતું કે 3 લોકમાં ગમે જાતે આ રથ છે, બરાબર, એ તમને વિજય અપાવશે. દિવ્ય રથ હતો એમની પાસે. કપિધ્વજ, બરાબર, કપિધ્વજ હમણાં પ્રભુજીએ વાત કરી એમ કે અર્જુનજીના રથ ઉપર હનુમાનજી સાક્ષાત બિરાજમાન હતા. લેવલ 2 માં આવશો ને ત્યારે આપણે એના ઉપર લાંબી ચર્ચા કરીએ કે હનુમાનજી ત્યાં શું કરી રહ્યા છે. પ્રભુ શ્રી રામ સાથે ત્રેતા યુગમાં હતા એ તો બરાબર હતું, આ તો દ્વાપર યુગ ચાલે છે ને, કૃષ્ણ છે, અહીંયા હનુમાનજી શું કરે છે, એનો રોલ શું છે હનુમાનજીનું, આપણે જરૂરથી ચર્ચા કરીશું. સરસ મજાની પ્રસંગ છે, બરાબર. તો હનુમાનજી હાજર છે. પછી શંખનાદ, હમણાં આપણે વાત કરી ને, દિવ્ય શંખનાદ ફૂંકાય છે ને, બરાબર, આ એક કારણ છે, બરાબર. પછી ગાંડીવ,
પશુપતાસ્ત્ર કોને આપેલું છે અર્જુનજીને પશુપતાસ્ત્ર? કોણ આપે? મહાદેવ શિવજીએ. પોતે. મહાદેવ પોતે પશુપતાસ્ત્ર આપે છે ને, હેન્ડ ટુ હેન્ડ આપે છે અર્જુનને. તો આ પણ યુદ્ધ જીતવાનું એક કારણ છે. પછી એક ત્યક્ત જીવિતા નામનો શબ્દ આવશે, તમે ભગવદ ગીતા વાંચશો તો ત્યક્ત જીવિતા. ત્યક્ત જીવિતા એટલે શું? નેગેટિવ પ્રિડિક્શન, અપશુકન. ત્યારે દુર્યોધન એમ કે છે કે મારી સાઈડમાં પણ કેટલાય બધા યોદ્ધાઓ છે જે પોતાનો જીવ આપવા માટે રેડી છે. જીવ આપવા માટે રેડી છે મતલબ કે મરવા માટે આવ્યા છે. એને ખબર હતી હું અધર્મી છું, હું મરવાનો છું, મારા ભેગા જે આ બધા મરવાના છે. એટલે આ એક અપશુકન કહેવાય. ખરેખર એને એવું બોલવું જોઈએ કે મારી સાથે પણ સશસ્ત્ર બધા યોદ્ધાઓ છે, બરાબર, બહુ બળવાન છે અને મને જીતાવવા માટે આવ્યા છે. પણ એ શું કે છે? બધા મરવા માટે આવ્યા છે. તો આને કહેવાય ત્યક્ત જીવિતા. અપશુકન જે શબ્દ બોલાય છે એના કારણે પણ એ હારે છે. પછી એ દિવસ કયો હતો? મોક્ષદા એકાદશીનો દિવસ હતો, બરાબર. એકાદશીના દિવસે વૈષ્ણવોને જરૂરથી ફળ પ્રાપ્ત થાય, અધર્મીઓને ફળ પ્રાપ્ત ના થાય ને. અને બીજું, જ્યાં કૃષ્ણ હોય, જ્યાં નારાયણ હોય, ત્યાં હંમેશા લક્ષ્મીજી હાજર હોય. તો ભાગ્યના દેવી લક્ષ્મીજી જ્યાં જેની સાઈડમાં હોય એનું ભાગ્યનું તો શું પૂછવાનું આપણે, બરાબર ને. અને છેલ્લે ઋષિકેશ પોતે. ઋષિકેશ એટલે કૃષ્ણ પોતે જયારે હાજર છે, ભગવાન પોતે જ્યાં હાજર હોય, તો એમાં તો વિજયની ક્યાં કોઈ શંકા જ હતી, બરાબર ને. તો આ 9 કારણો છે. પણ જયારે ભગવાન બંને સેનાની વચ્ચે રથને લઈ જાય છે ને, તો અર્જુનજી છે ને વિષાદમાં પડી જાય છે કે ભાઈ સામે ભીષ્મ છે, દ્રોણ છે, દાદા છે, ગુરુ છે, હું કેમ વધ કરું? ભગવાન કઈ રીતના હું એને મારી શકું? આની પાછળનું આપણે ઘણા બધાને એમ થાય કે અર્જુનજી ડરપોક હતા. નહીં. 2 માયા શક્તિ છે, એક મહામાયા શક્તિ, બીજી યોગ માયા શક્તિ. ભગવાન એના ભક્તો ઉપર યોગ માયા શક્તિનો વાપરે છે, યોગ માયા શક્તિ વાપરે છે અને એને ભૂલવાડી દે છે. અર્જુનજી ઉપર યોગ માયા મૂકે છે અને અર્જુનજી બધું ભૂલે છે. અને ભગવાનનો આખો પ્લાન છે અર્જુનને વિષાદમાં નાખવાનો, કારણ કે ભગવાનને ભગવદ ગીતા બોલવી છે. કોના માટે? આપણા માટે. આગળ જોઈશું. અર્જુનજી જાણે જ છે કે ભગવાન જ કૃષ્ણ છે, તમે જ પરમ બ્રહ્મ છો, પરમ ધામ છો. 10મા અધ્યાયમાં આવશે. અર્જુનજી કહેશે ભગવાન તમે જ છો. અર્જુનજી છેલ્લે બધું જ કહેશે, પણ શરૂઆતમાં અર્જુનજી અહીંયા વિષાદમાં પડી ગયા છે, કારણ કે ભગવાનનો પ્લાન છે, બરાબર. શું કામ? ભગવાન રથને લઈ જાય છે ભીષ્મ અને દ્રોણની એક્ઝેક્ટ સામે. ભગવાન કર્ણની સામે રથ લઈ જઈ શકે, દુર્યોધનની સામે રથ લઈ જઈ શકે ને, પણ તમે વાંચજો પેલા અધ્યાયમાં, ભગવાન રથને લઈ જાય છે અને ભીષ્મ અને દ્રોણની સામે જ રથને લઈને મૂકી દે છે. કારણ કે ભીષ્મ અને દ્રોણને જોવે તો અર્જુન વિષાદમાં પડે. કર્ણની સામે મૂકી દેતો, દુર્યોધનની સામે મૂકી દેતો તો અર્જુન વિષાદમાં ના પડે. અર્જુન કે ભાઈ લાવો ધનુષ, હમણાં બધાને કાપી નાખવું. પણ એ રાખે છે કોની સામે? ભગવાન ભીષ્મ અને દ્રોણની સામે. ભીષ્મ દ્રોણને જોવે એટલે અર્જુનને એમ થાય કે નહીં, આને કેમ મારવા? મારા દાદા છે, મારા ગુરુ છે, જેના પોતાના પુત્ર કરતા મને વધારે પ્રેમ કરે છે, આને હું કેમ મારું? એટલે વિષાદમાં પડે અને અંગો કંપન થાય, મોઢું સુકાઈ જાય, શરીર ધ્રુજે, રૂવાડા ઉભા થઈ જાય, ગાંડી ધનુષ્ય હાથમાંથી સરી પડે, ચામડીમાં બળતરા થાય, ઉભા ના રહી શકે, મન છે ચંચળ થાય. અને હવે અર્જુનજી છે ને એ યુદ્ધ ના કરવાના 5 કારણો આપશે. જો આ સમજવું બહુ જ જરૂરી છે. પહેલા અધ્યાયનો આ મહત્વનો કન્સેપ્ટ છે કે શું અર્જુનજી કારણ રજૂ કરી રહ્યા છે. તમે ડાયરેક્ટ ગમે એટલી ભગવદ ગીતા વાંચશો ને, ગમે એટલી વાંચશો, તમને આ કારણ છે એ તમને પકડમાં નહીં આવે, તમને ખ્યાલ નહીં આવે કે એક્ઝેક્ટલી કારણ શું હતું. અહીંયા 5 કારણ આપી રહ્યા છે. અર્જુન પહેલું કારણ આપે 28મા શ્લોકમાં, કરુણા. જો ભગવાનના ભક્તો હોય ને એને કરુણા થાય. આપણે હમણાં ચર્ચા કરીશું આ બધા કારણની. બીજું કારણ છે કોઈ આનંદ નથી. અર્જુન 31મા શ્લોકમાં કહે છે કે ભગવાન આમાં કોઈ આનંદ નથી. અને બીજું અને ત્રીજું તો કે પાપનો ભય. 36મા શ્લોકમાં કૌટુંબિક પરંપરાઓનો નાશ થઈ જશે ભગવાન. 39મા શ્લોકમાં શ્લોક નંબર લખેલા છે, બરાબર. અને 5મું કારણ છે બીજા અધ્યાયનો 6થો શ્લોક, અનિર્ણયતા. અર્જુન છે ને આ 5 કારણ આપે અને આ 5 કારણના જે જવાબ છે ને એ જ ભગવદ ગીતા. આખી ભગવદ ગીતા એટલે શું? અર્જુનજીના 5 કારણોના જવાબ. એટલે આખો બીજો અધ્યાય અને આખી ભગવદ ગીતા. એમાં પહેલું કારણને આપણે ચર્ચા કરીએ તો કરુણા. અર્જુન શું કહે છે 28મા શ્લોકમાં કે મારા પ્રિય કૃષ્ણ, મારા મિત્રો સંબંધીઓને મારી સામે
આવી લડાયક ભાવનામાં હાજર જોઈને મને લાગે છે કે મારા શરીરના અંગો કંપી રહ્યા છે, મારું શરીર ધ્રુજે છે, મારું મોઢું સુકાઈ જાય છે. કરુણા એવો અંદાજ છે કે 68 કરોડ લોકો છે એ યુદ્ધ ભૂમિમાં માર્યા જશે. બરાબર. હવે એવું નતું અર્જુનજીને કે પોતાના પક્ષના યોદ્ધા મરી જાય એટલે કરુણા છે. એને સામા પક્ષના યોદ્ધા મરી જાય ને એમાં એને કરુણા હતી. બરાબર. જો ધૃતરાષ્ટ્ર તો એવું જ વિચારતો હતો કે આપણને તો અર્જુન હવે યુદ્ધ ના કરે ને તો સારું, આપણને એમને બેઠું બેઠેલું રાજ્ય મળી જાય. દુર્યોધન એવું વિચારતો હતો, બરાબર, કે એક ચપટીમાં આપણે યુદ્ધ ફિનિશ કરશું. પણ અર્જુન એવું નતો વિચારતો. અર્જુન શું એવું કઈ અર્જુનને ડર હતો? નહીં. અર્જુન આની પેલા કૌરવોને છોડાવેલા છે દ્રુપદ પાસેથી. બરાબર છે. તો એવું કઈ નથી કે નિર્બળ છે અર્જુન. આની પેલા બહુ બધા યુદ્ધ કરેલા છે. અરે ઇવન ઇન્દ્રદેવનું જયારે દૈત્યો સાથે યુદ્ધ થાય ને તો ભગવાન ઇન્દ્ર છે એ અર્જુનને બોલાવે છે કે હાલ ભાઈ જરૂર છે તારી. બરાબર. કારણ કે એમના જ પુત્ર છે ને, એમનો અંશ છે. અર્જુનને બોલાવે અને અર્જુન એકલા હાથે બધા દૈત્યો સાથે ફાઇટ કરી અને ઇન્દ્રજીને પોતાનું રાજ્ય પાછું અપાવે. એ અર્જુન છે. તો એને કઈ ડર લાગે છે સામે ભીષ્મ કે દ્રોણથી? નહીં. કરુણા છે. અને કરુણા છે ને એ ભગવાનના ભક્તોનો ગુણ છે. બરાબર. કારણ કે સાચો જે ભક્ત હોય, સાચો જે વ્યક્તિ હોય ને એનાની અંદર કરુણા હોય. ભક્ત અને અભક્તના આ ડિફરન્સ છે. બાકી આપણે તો ભાઈ 100 વાર જગ્યા હોય ને તો ભાઈ ભાઈ સાથે ડખો થઈ જાય 100 વાર જગ્યા માટે. થઈ જાય કે નહીં? અત્યારે આપણે ભૌતિક જગતમાં જોઈએ કે નહીં? 100 વારનો એક નાનકડો કટકો હોય એમાં તો સગા ભાઈ નાનપણથી ભેગા રમતા હોય એની સાથે અબોલા થઈ જાય આખી જિંદગીના. અને અહીંયા તો પોતાનો સગો ભાઈ યુધિષ્ઠિર છે ને સમ્રાટ બનવાનો છે. અને આ ભાઈ અર્જુન એમના સગા ભાઈ છે એટલે સમ્રાટની લેવલનું પદ એને પ્રાપ્ત થવાનું છે. અને છતાં એમ કે છે યુદ્ધ નથી કરવું. આના કરતા તો હું ભીખ માગીને જીવી લઈશ. હમણાં આપણને મધુસૂદનજીએ કીધું, તુષારજીએ કીધું એ પ્રમાણે કે હું ભાઈ ભીખ માગી લઉં, આપણે યુદ્ધ નથી કરવું. આ કરુણા છે. અને ભગવાનના ભક્તોમાં હોય. પછી કે છે કોઈ આનંદ નથી કે આ યુદ્ધમાં મારા પોતાના સગાઓને મારવાથી મને કોઈ કલ્યાણ કેવી રીતના પ્રાપ્ત થાય? હું જોઈ શકતો નથી મારા પ્રિય કૃષ્ણ, એમનાથી કોઈ વિજય કે રાજ્ય કે સુખની મને કોઈ ઈચ્છા નથી. અર્જુન જેમ કે છે કે આમાં મને કોઈ આનંદ નથી. આપણે સિમ્પલ કહીએ ભાઈ આમાં મારો ફાયદો શું? હું કદાચ સમ્રાટ બની જાઉં પણ દેખાડીશ કોને? અહીં પાછળ કોઈ વધવાનું જ નથી. અમારી બાજુના, સામેવાળી બાજુના બધા જ મરી જવાના છે. કોને બતાવવાનું? આમાં કઈ આનંદ નથી. આપણે ઘરે કઈક યજ્ઞ કરીએ, લગ્ન કરીએ અથવા કોઈ બર્થડે પાર્ટી હોય, સૌથી મોટો આપણે આનંદ શેનો છે? બધા મિત્રો આવે, બધા રિલેટિવ આવે અને આવીને આપણી સાથે આપણા આનંદમાં ભાગ લે ને, એ આપણો સૌથી મોટો આનંદ છે. પણ અર્જુન કે છે બધા તો જતા રહેવાના છે. મને ખબર છે કે 5 પાંડવો ને બીજા ગયણા ગાંઠા બીજા 5-10 જણા સિવાય કોઈ વધવાનું નથી. ભગવાન આમાં મારો કોઈ આનંદ મને દેખાતો નથી. આના જવાબ છે બીજા અધ્યાયમાં તમને બધાને મળશે. ત્રીજું કારણ આપે છે પાપનો ભય. ભગવાન આપણે આવા આક્રમણકારીઓને, આતતાઈઓને આપણે મારી નાખીશું, પાપ આપણા ઉપર કાબુ મેળવશે. ધૃતરાષ્ટ્રના પુત્રો અમારા મિત્રોને મારવા આપણા માટે યોગ્ય નથી. આપણે શું મેળવવું જોઈએ? કૃષ્ણ ભાગ્યની દેવીના પતિ. અહીંયા ભગવાનને માધવ તરીકે સંબોધન કરે છે. માધવ એટલે લક્ષ્મીજીના પતિને માધવ કહેવાય. અને તમારું નામ માધવ છે, તમે ભાગ્યની લક્ષ્મી દેવીના તમે પતિ છો અને તમે મને એમ કહો છો સામેવાળાને મારી નાખ. તમે ભાગ્યની દેવીના પતિ છો, તમે જો તમે મને એમ કહો છો સામેવાળાને મારી નાખ. બરાબર. અને આપણે આપણા પોતાના સગાઓને મારીને કેવી રીતે ખુશ થઈશું? પાપનો ભય લાગે છે. હકીકતે આપણે લેવલ 2 માં આવશું તો ચર્ચા કરીશું કે અર્જુનજી એ શું કામ કન્ફ્યુઝ છે. અર્જુનજી એવું માને છે કે ભગવાન છે અર્થશાસ્ત્રની દ્રષ્ટિએ સમજાવે છે કે એ લોકોએ ખોટું કર્યું છે એટલે એને મારી નાખવાનું છે. અર્જુનજીને એમ થાય છે કે નહીં, ધર્મશાસ્ત્ર મુજબ વિચારીએ ને તો માફ કરવા વધારે સારું છે, એના કરતા એને માફી આપી દઈએ. પણ ભગવાન એનાથી ઉપર જઈને ભક્તિ શાસ્ત્ર જે ધર્મ એટલે શું? ધર્મ તું ભગવત સાક્ષાત પ્રણિતમ. બરાબર. કે ભાઈ ધર્મ તું ભગવત સાક્ષાત પ્રણિતમ. કે ભાઈ ધર્મ એટલે શું? ભગવાન જે બોલે છે એ જ ધર્મ છે. શ્રીમદ ભાગવતમમાં આવે છે. તો ભગવાન એને સમજાવે છે પણ એને પાપી પ્રતિક્રિયાઓનો ભય લાગે. ભગવાનના ભક્તો હોય એને પાપનો ભય લાગે. એ વિચારે કર્મના સિદ્ધાંતો શું છે, પાપ પુણ્યનો વિચાર કરે. બાકી દુર્યોધન થોડો વિચારે. દુર્યોધન તો કે છે મારી જ નાખશું. અને કૌટુંબિક પરંપરાનો નાશ વિચારે છે કે ભગવાન અહીંયા બધા તો મરી જશે, બધા વડીલો, દાદા, કાકા, મામા, બરાબર. તો જે ઘરે નાના નાના બચ્ચાઓ છે
એના સંસ્કારનું સિંચન કોણ કરશે? ઘરે બધી સ્ત્રીઓ એકલી થઈ જવાની, યુવાન સ્ત્રીઓ છે અને નાના નાના બાળકો છે, અથવા તો ઘરડી માતાઓ, આના સિવાય કોઈ વટશે નહીં. તો જે આખું કુટુંબ છે ને એ અધાર્મિક પ્રથામાં સામેલ થઈ જશે, કારણ કે કોઈ શીખડાવશે જ નહીં ને કે સંસ્કાર શું છે, મોટું થઈને શું કરવાનું, કેમ કરવાનું, કોઈ શીખડાવશે નહીં. એટલે પરંપરાનો ભગવાન બધો નાશ થઈ જશે. અને છેલ્લે આવતીકાલે 6થા શ્લોકમાં અર્જુન કહેશે કે ભગવાન મને કઈ સમજાતું નથી, મારે શું કરવું જોઈએ, એમને જીતી લઉં કે એના દ્વારા હું જીતાઈ જાઉં. બરાબર, મને આમાં કઈ ખબર પડતી નથી. ઘણી વાર એવું થાય આપણી સામે 4-5 રસ્તા હોય, આપણને નિર્ણય ના લઈ શકાય કે શું કરવું જોઈએ. બરાબર, તો આ સમયે શું કરવું જોઈએ? બીજા અધ્યાયના 6થા શ્લોકમાં અને બીજા અધ્યાયના 7મા શ્લોકમાં એનો રસ્તો આવશે કે જયારે ખરેખર અનિર્ણયતા છે, રસ્તો નથી મળતો, તો અર્જુનજી શું કરે છે એ આપણે કરવાનું છે. એ આપણે આવતીકાલે ચર્ચા કરીશું. તો આ રીતના 5 કારણો જે છે, બરાબર, કરુણા, કોઈ આનંદ નથી, પાપ, કૌટુંબિક પરંપરા અને અનિર્ણયતા. અને આ જે 5 કારણ છે ને, સેમ 5 કારણ છે ને, એ આપણા મનુષ્ય જીવનનો જે અલ્ટિમેટ જે ઉદ્દેશ્ય જે છે ને, ભક્તિ, કૃષ્ણ પ્રાપ્તિ, કૃષ્ણ શરણાગતિ, બરાબર, જે નરસિંહ મહેતાએ કર્યું, જે મીરાબાઈએ કર્યું, જે સંત તુકારામે કર્યું, જે 5 પાંડવો, જે કુંતી મહારાણીએ કર્યું, જે અલ્ટિમેટ જે જીવનનો જે ગોલ છે, બરાબર, એ પ્રાપ્ત કરવામાં આ જ 5 કારણ જે છે ને, એ આપણને પોતાને બાધારૂપ થાય છે. ચર્ચા કરીશું આપણે લેવલ 2 ની અંદર કે કઈ રીતના 5 કારણ છે કે આપણને બાધારૂપ થાય છે. ઓકે, તો આ સાથે તમારો પહેલો અધ્યાય આપણે ચર્ચા કરી ધૃતરાષ્ટ્રની મનસ્થિતિ, દુર્યોધનની મનસ્થિતિ અને અર્જુનની મનસ્થિતિ. એક આ વિભાગ છે. બીજું તો કે ભાઈ સૈન્યનું નિરીક્ષણ, બે બાજુનું સેનાનું નિરીક્ષણ, શંખનાદ ફૂંકાય છે અને અર્જુનજીના યુદ્ધ ના કરવાના 5 કારણ. 5 કારણ આપે છે. એટલે અહીંયા પહેલો અધ્યાય છે પૂરો થઈ જાય છે. પેલા અધ્યાયમાં ફિલોસોફી એટલે તત્વજ્ઞાન હજી અહીં કઈ શરૂ થતું નથી. ભગવાનની હજી એન્ટ્રી થઈ નથી. ભગવાને હજી જ્ઞાન આપવાની શરૂઆત કરી નથી. પણ આ ભગવદ્ ગીતાનો જે બેઝ જે છે ને, પાયો, એ અહીંયા તૈયાર થયો છે. બરાબર, અને આવતીકાલથી ખરેખર ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે શરૂ થવાનું છે. તમે બધા ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યો. મેં તમારા આપેલા સમય કરતા પણ થોડો વધારે સમય લીધો છે, એના માટે ક્ષમા પ્રાર્થી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો પિતામહ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ એવરીવન.